એમાં સાહેબ અંડરટેકિંગ કોર્સિસ આપું છું, મારા સિનિયરને અંડરટેકિંગ કોર્સિસ આપું છું, અંડરટેકિંગ કોર્સિસ આપું છું મારા સિનિયરની. વકીલ તરીકે આવતી તારીખે આમાં વીટી ફાઇલ કરી દઈશું. સાહેબ એમાં વીટી ફાઇલ કરવાનું જ ને એટલે સાહેબ સિનિયર સાહેબ કેસો જ છે. કહી દઉં બપોર પછી બપોર પછી હું તો ત્યારે હું લોકો પછી સાહેબ કહી દઉં. કદાય રિપીટ ન થયું રિપીટ. સાહેબ આજ ગુનાની 28 તારીખમાં રાખેલી છે એટલે આ યારમાં રાખવામાં આવે તો વાંધો નથી સાહેબ.
Yeah.
નંબર 11 અને 12 છે સર. હા સર 11 હજી હાઈકોર્ટમાંથી આઈ થિંક હવે યુટીપી નથી રહી હજી છે કારણ કે કેસ સાહેબ હાઈકોર્ટ ગયા ને તો હજી અમારી પાસે પોલીસ સ્ટેશનમાં તો પણ જી સર. 12 નંબર પણ સેમ એવો જ છે સાહેબ એમાં હજી કેસ કાગળ ન થાય એ ડિવિઝન નો ગુનો છે નવી મેટર છે સર. એટલે આમ સર કેસ કાગળ આવી જાય ને પછી અમે દેવાનો એટલે અભ્યાસ કરી ત્યાંથી વિનંતી છે. 18-12 રજા લો સર ઘરમાં જવા ડીસી ને સાહેબ આજે પેલા અમારા દેવાણીભાઈ રજા ઉપર છે ને એટલે ફર્સ્ટ ઇનિંગ પૂરતા વંથલી મોકલા છે જો અર્જન્સી વાળું હોય તો હું ઓપરેટ કરી દઉં અધરવાઇઝ આવી જવાના છે સર મેં કીધું બેલ પૂરતું વંથલી ચડાઈ આવો તો પેલો પીપી ડે છે ને એટલે ગેપ ના પડે પણ આવી જશે સર. ટેમ્પોરરી બેન છે ખબર ના ટેમ્પોરરી બેન માતા પિતા નહીં તો બધા બારે 30 દિવસમાં તો આર્થિક સ્થિતિ એ ક્યાંથી સુધરશે માતા પિતાનું શું ભલું કરી શકશે યોગી હુકમ ફરમાવો નમ્ર છે ઓબ્લેસ એ સિવાય કઈ ડીસી ટાકરનું બાકી ઓબ્લેસ સર એટલે કોઈ વિટનેસ છે ભલે હશે તો પણ ઓલમોસ્ટ એ બેલ લાવીને મંથલી થી આવે એવી મેં સૂચના કરી સર તો આવી જશે પ્લીઝ. મચ ભલે બેસો બાયણી
સિરિયલ નંબર સિવિલમાં 10P5 છે, 25 નંબર. સર હું રિસ્પોન્ડન્ટ છું, પણ સર આમાં મારે મુદ્દત રિપોર્ટ આપું છું, કારણ કે મારે એક અરજી આપવાની છે નામદાર કોર્ટને. એને સર કોર્ટ ફી ખાલી સિમ્પલ આપીને રજૂ કરેલ છે. અને બીજી કે સર એને જે વેલ્યુએશન નીચેની કોર્ટમાં સર એને વિલના પ્રોબેટ મેડમ અરજી કોર્ટે નામંજૂર કરી દીધી, તો સર એનું કોઈ શેડ્યુલ રજૂ કરેલ નથી આ કામે સર. એટલે ના અરજી આપવાની છે. જી સર. સિરિયલ નંબર 28 ઉપર હું એક લેખિત દલીલ આપી દઉં છું. એમને એડવોકેટની રિસીવ કોપી કરાવી છે. એમના જુનિયર આવતી મુદ્દતે કીધું દલીલ કરી દેશે ફાઇનલ છે સર. હા સર, આપે કીધું હતું કે એક વચગાળાની નહીં પણ આખી ફાઇનલ સાંભળીશું, એટલે આપણે સર લેખિત આપી દીધું. જી સર. 14.
ઈ આપી દઉં છું આવતી મુદત આજે તેની પત્ર આપી હશે 40-23 છે તૈયાર છે નાદારી એમાં નામદાર કોર્ટે અરજદારના સોગંદનામા વાત કરી હતી ને એ બધા આપી દઉં છું અને ક્લોઝિંગ આપી દઉં છું અત્યારે બધાને હા હા એમનું શેર કરી દીધું છે નકલ એમને આપી સરકાર 28 સાહેબ છે એમના જે મેન એડવોકેટ છે એ અમદાવાદના છે એ આવ્યા નથી આજે બરોબર શોર્ટ ડેટ છે હું સાહેબ લાંબી મુદત છે માગતો નથી શોર્ટ ડેટ છે એ કે આપો આપ સાહેબ છે તેથી જે હાજર દલીલ કરી દઈએ સાહેબ આવતીકાલે તો સાહેબ બધી વાત સાચી છે સાહેબ મને જે અઠવાડિયું 10 દિવસનો સાહેબ ટાઈમ આપો એટલે જે મને જે અઠવાડિયું 10 દિવસનો ટાઈમ આપો સાહેબ મને સાહેબ અઠવાડિયાની જે તારીખ આપો સાહેબ બરોબર અઠવાડિયાનો એક સાહેબ રિવ્યુ અરજી છે રિવ્યુ અરજી મેં એડ્રેસ મેમો અરજી હા એમાં સાહેબ એડ્રેસ મેમો રજૂ કરવાનું છે
હા તો સાહેબ પૂછી લો સર.
સાહેબ ભલે અહીંથી મોકલાવી દો પછી જોઈ લઈશું. એમએન શર્મા એ 12 ગામ છે આજે એટલે. સાહેબ મને એમાં સાહેબ અરજદારની ઉલટ માટે છે પણ એમની બેબીના મેરેજ છે ને આજે આવી શકે એમ નથી. એ વાત સાચી છે સાહેબ, પરવાનગીની જરૂર નથી પણ વડીલો પાર્જિત મિલકત હોય ને હિસ્સો સંયુક્ત હોય તો આ તો સાહેબ એની વાઇફની મિલકત છે. ફિક્સ થયેલો તો નથી સાહેબ અત્યારે. પરિપત્ર કાલ જોયું છે. તો સાહેબ એક ડેટ રાખીએ 9 તારીખ પહેલા તો ક્લાયન્ટ ને સાહેબ વાતચીત કરીને પછી વિડ્રો કરીએ. એમને ક્લાયન્ટ ને પેલા સાહેબ બોલાવી લો એટલે હા 159. સોરી એમાં ઓલરેડી એનો એક ગ્રુપ કેસ છે 162 26/12 માં છે. 26/12 માં બને. સાહેબ 4 નંબર ઉપર છે પછી સાહેબ સિવિલમાં છે 26 નંબર ઉપર છે RCA 7/2022 એમાં લેખિત છે બે ભલે તો એક તારીખ રાખીએ સાહેબ એપ્રિલ તરફ એ સાહેબ બેન્દર પ્રેક્ટિસ કરે છે આવતી સાહેબ આપ ગમે આપો ને હું એને કહી દઈશ કે આ તારીખે પછી સાહેબ 27 નંબર ઉપર છે એમાં એપેરન્ટ દલીલ આપી રિસ્પોન્ડ ની દલીલ દેવાની છે. હું તો 4 નંબર છું 2-3 હિસાબ દલીલ આવે પછી હું રજૂ કરી દઈશ. જી પછી સાહેબ 29 નંબર ઉપર છે એમાં લેખિત દલીલ આપું છું રિસ્પોન્ડ નંબર 1 થી 5 તરફ નકલ આપી દીધી મિસ્ટર ઠેસિયાને. એક થી 5 રિસ્પોન્ડ નંબર RB ચૌહાણ હશે. એમાં ઠેસિયાભાઈ આવ્યા હતા હમણાં. બસ ઓબ્લેસ I'm grateful, Your Honor. Sir, afternoon session માં હું argue કરી દઈશ. I don't mind. I will be here only. Sir, બીજી સર MSCP બોર્ડ ઉપર સર serial number 2 ઉપર છે.
Sir, a matter ma in the previous occasion, there was one discussion with my learned senior for the purpose of the total of the medical bills. If you honor, may kindly see the documentary evidence list which I have adduced. મેં સાહેબ એમાં જે એક્ઝેક્ટ સરવાળો છે ને સર બધો બાદ બાકી હું સમજી શકું કે સર અમુક ટાઈમે ₹1,00,000 ડિપોઝિટ કર્યા હોય તો અમુક રૂપિયા રિફંડ આવે એ રિફંડ માઇનસ કરીને જ મેં સરવાળો આપ્યો છે. અગર આપ સાહેબને રેકોર્ડ હોય તો સર માર્ક 5 થી જે ડી લિસ્ટ રજૂ થયું છે ને સાહેબ એમાં સરવાળો કરી નાખ્યો છે. માર્ક 5 થી જે ડી લિસ્ટ છે ને જે પ્રથમ ડી લિસ્ટ એમાં જ છે. તારીખ 23/12/2020 ના રોજ રજૂ થયો છે. સર ડોક્યુમેન્ટ નંબર 10 ની બાજુમાં સર મેં રકમ લખી છે એવી રીતે સર છેલ્લે સુધી સરવાળો કરીએ તો સર ડોક્યુમેન્ટ નંબર 17 પછી જે સરવાળો થાય છે એ સર સરવાળો કરી જ નાખ્યો છે. અને સર મેં પાછા ફરીથી ડોક્યુમેન્ટ્સ બધા વેરીફાઈ કર્યા છે સેમ ફિગર આવે છે. સર જે નાના નાના બિલ છે એને ક્લબ કરી દીધા છે એક જ ડોક્યુમેન્ટમાં.
हाँ जी सर. સર કયું વાળું સર? સર એમાં 1320 આવશે અને શરત ચૂકથી 1820. સર ઈ એક ડોક્યુમેન્ટ સિવાય સર બીજા એકેય નહીં હોય, આઈ અશ્યોર યુ. સર હું પાછું ફરી કરેક્શન કરી લઉં છું, એ સિવાય કોઈ નહીં હોય. કેમાં સાહેબ? હા જી સર. સર 12 નંબરમાં એક જ છે અને 13 નંબરથી સર એક સિર્ફ 200 રૂપીસનું એક અલગ બિલ છે લાઈફ બ્લડ કેર સેન્ટરનું સર. એ સર 11 નંબરનો જે સર ડોક્યુમેન્ટ છે ને સર એમાં 31 ડોક્યુમેન્ટ્સ છે જી. હા જી સર. સર કયા ડોક્યુમેન્ટનું ડિસ્ક્રિપન્સી છે હું ફાઇન્ડ નથી કરી શકતો સર. ઓકે. હમ હમ બધું જ સેમ છે સર, એ વાત સાચી છે.
So document number 14 માં ને સાહેબ? Your Honor, grateful. Sir, એ 11/24 માં જે સર જ્યારે we were in house, we were inside the hospital. 11/24 જે છે સાહેબ, at that time we were under the observation of the Junagadh hospital. સર ડોક્ટર અલગ અલગ ઘણા છે. એમજી ભાલોડિયા સાહેબ નું 800 રૂપિયા છે. એ સર આઉટ પેશન્ટ બિલ છે સર. આપ સાહેબ જોશો 14/1 નું એ આઉટ પેશન્ટ બિલ છે સર. એમાં બે ફરક એ પડશે સર કે આ ઇનપેશન્ટ બિલ છે, ઇટ ઇઝ ડ્યુરિંગ ધ કોર્સ ઓફ ટ્રીટમેન્ટ ધેટ પર્સન હેઝ કમ. અને આપ સાહેબ જોશો તો સર અમારી એડમિટ ડેટ અને ડિસ્ચાર્જ ડેટ છે સર, એ વચ્ચેના આ સર જ્યારે કન્સલ્ટેશન થયા છે એ બિલનો સરવાળો છે. અને આ બિલનો સરવાળો સર આપ જોશો તો જે 82,000 જે ઇનિશિયલ બિલ છે એમાં એનું ઇન્ક્લુડેડ છે. આનું એડિશન નથી કર્યું. It is true. Timing is different little. Even I would seek time because I have to also deeply scrutinize now. It may be the scenario. Certainly, we cannot seek more amount from the insurance company. That can never be the thing. Sir, sir, confusing જ છે સર. હું એક વખત પાછું ડીપલી સ્ક્રુટિનાઇઝ કરી લઉં છું સાહેબ. 1 week time may be given. એ સર બધા ડેટમાં સર બધા આઉટ પેશન્ટ જે 14 નંબરના ડોક્યુમેન્ટ છે સર બધામાં એ ડિસ્ક્રિપન્સી આવે છે. No, I apologize. I will verify it again. I will deeply again verify it. સાહેબ 1 week ની કોઈ પણ. અને સર એવું હશે તો હું મારા ક્લાયન્ટની સાઇનથી વેરીફાઈ કરાવેલી એક્ઝેક્ટ રકમની પુષ્ટિ આપી દઈશ. No, certainly, I will do it. Grateful to you all. સાહેબ મારા જે સિનિયર છે ને એને સ્ટેટ એ અત્યારે સાહેબ કેસો છે ને ઉલટ તપાસ ચાલે છે ને, તો સાહેબે કીધું ઈ કે એક નમ્ર વિનંતી છે આપ સાહેબને કે 3 વાગે રાખો ને તો વધારે સારું. મચ ઓબ્લેજ સર. And
Your Honor, we have tried to contact Mr. Dave. He is not yet available. If he will be available, I will bring him again. Sir, 27 question. હા, આમ તો રિટર્ન આર્ગ્યુમેન્ટ મારી છે જ સાહેબ. હા, હું જો જી જી આઈ એમ રેડી. મગનભાઈ છે ને સાહેબ, એ પક્ષકારોના પિતા. સેલડીટ છે એ મગનભાઈ જયારે હયાત હતા, મગનભાઈ જ કરી આપ્યું, અને એ અત્યારના હાલના એપેલન્ટને કરી આપ્યું. એપેલન્ટ રસિકભાઈ, એટલે એ દીકરો જ છે. હા, દાવો સાહેબ એવો હતો કે હા, એટલે અત્યારના જે રિસ્પોન્ડન્ટ નંબર 1 છે, મહેન્દ્રભાઈ મગનભાઈ ભેંસદડિયા, એને એવો દાવો કર્યો કે ભાઈ મારા પિતા શ્રી રસિકભાઈને જે દસ્તાવેજ નોંધાવી આપેલો છે એ નલ એન્ડ વોઇડ ગણવો. હવે મગનભાઈ અશોકનગર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી છે, અને મગનભાઈ ના વાઇફ અને બેન એના નામે શેર ઉપર એલોટ જે તે વખતે થયેલો, અને એના મિસિસ ના નોમિની તરીકે મગનભાઈ હતા, અને મગનભાઈ ની રીતે પ્રોપર્ટી એના વાઇફ નું દિવાળીબેન. જી, અને જી સર,
હા, નોમિની તરફથી એને આ પ્રોપર્ટી હાંસલ થઈ અને એને રસિકભાઈને આ દસ્તાવેજ નોંધાવી આપ્યો. આ મુખ્ય મુદ્દો. કેરટેકર તરીકે રાઈટ, હી હેવિંગ નો રાઈટ. એટલે જે તે વખતે સાહેબ એટલે કોઈ પબ્લિક નોટિસ સાથે મારી પાસે દાવાની ફાઇલ નથી એટલે હવે સાહેબ મુદ્દો એ છે મારી આર્ગ્યુમેન્ટ નો જે પ્લેટફોર્મ છે આ કોઈ આંક 43 થી ઉલટ છે દાવાના નામે. એ મારા અપીલ મેમોમાં પણ પેજ નંબર 9 ઉપર નોંધેલું છે. પેજ નંબર 6 સાહેબ, પેરા નંબર 9. એમાં સાહેબ છે ને આંક 43 થી ટ્રાયલ કોર્ટમાં જે ઉલટ થઈ હાલના રિસ્પોન્ડ નંબર 1 ની વિશેષમાં રિસ્પોન્ડ નંબર 2, 3, 4 ના કોઈ મેટરને કન્ટેસ્ટ કરવા આવેલા પણ નથી. ઇસ્યુ ક્રિએટ થઈ માત્ર રિસ્પોન્ડ નંબર 1 ને જ ક્રિએટ થાય, પહેલો મુદ્દો. અને આંક 43 થી સાહેબ જેમ એની ક્રોસ કરી તો મગનભાઈ એ તમામ લોકોને પોતાની પ્રોપર્ટી લઈ આપેલી છે અને કબૂલ કરેલું છે ઉલટમાં પણ. એટલે રિસ્પોન્ડ નંબર 1 ને પણ મકાન લઈ આપ્યું છે, રિસ્પોન્ડ નંબર 2 ને પણ મકાન લઈ આપ્યું છે. આ બધું હું રેકોર્ડ ઉપર લાવેલો છું. અને ટ્રાયલ કોર્ટે એ આંક 43 નું જે વિવરણાત્મક છણાવટ કરવી છે એવી નથી કરી. આ મુખ્ય મુદ્દો છે. એટલે મેં આ પરમિશન આપો તો પેરા નંબર 9 વાંચું કે ભાઈ આ કામના રિસ્પોન્ડ નંબર 1 મૂળ વાદીની ઉલટ તપાસ આંક 43 થી રજૂ થયેલ છે અને ત્યાં મુખ્ય હકીકતો મૂળ વાદીના દાવાની વિરુદ્ધની આપેલી છે, જેને નીચેની નામદાર કોર્ટે આખા મેનેજમેન્ટમાં જે રીતે ધ્યાને લેવી જોઈતી હતી તે મુજબ ધ્યાને લીધેલ નથી અને તે મુજબનું જજમેન્ટ આપેલ નથી. અને નીચે નામદાર કોર્ટમાં વાદી ઓબ્લિક રિસ્પોન્ડ નંબર 1 ની આંક 43 થી ઉલટ તપાસ કરવામાં આવેલ છે, જે ઉલટ તપાસની હકીકત જોતા આ કામના રિસ્પોન્ડ નંબર 1 ના નીચેની નામદાર કોર્ટમાં રજૂ કરેલ દાવાની હકીકતો તેમજ રજૂ રાખેલ દસ્તાવેજી પુરાવાને કોઈ પણ રીતે સમર્થન ના, એ તો આંક 43 રિપ્રોડ્યુસ નથી કરી, પણ મારી જે મેં આર્ગ્યુમેન્ટ રજૂ કરી ને સાહેબ ધેટ ઇઝ ઇસ્યુ. પણ હવે વાત શું છે કે જે અશોકનગરની સાહેબ લોકેશન છે અને એની પાસે જે બીજા લોકેશનમાં પ્રોપર્ટી લઈ આપેલી છે, આની જે માર્કેટ વેલ્યુઝ છે આ માર્કેટ વેલ્યુઝ પોઈન્ટ ઓફ વ્યૂ માત્ર આ એક જ રિસ્પોન્ડન્ટ નંબર 1 જ દાવો લાવેલા. આઈ કેર ટેકર બસ નથી. છતાં સાહેબ જો એના એ જ મુદ્દો ને એ જ આપણી જો હા તો આપ નામદારની જો સાહેબ પાઇવોટલ ક્વેરી આવ હોય ને તો એના માટે મને હા તો જી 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 કોઈ વાંધો નહીં, નો પ્રોબ્લેમ. તો સાહેબ મને એના માટે 7-8 દિવસ હા જી હા ઇઝ એન્ટાઇટલ ટુ એવું કઈ મારી પાસે નીકળી આવે તો જી કઈ વાંધો નહીં સાહેબ. હા એટલે તો વીકેન્ડ એકાદ વીકની મને તારીખ આપો સાહેબ. આઈ વિલ ટ્રાય માય બેસ્ટ ટુ સેટિસ્ફાય. નોમિનેશન પૂરતું જ ના ના રાઈટ રાઈટ નહીં નહીં ના નો પ્રોબ્લેમ સર. ઓબ્લિસ
સાહેબ અમે ઓનેસ્ટલી વાત કરો હવે, એપાર્ટ ફ્રોમ રેકોર્ડ, મારા જે ક્લાયન્ટ છે, હાલના જે એપેલેન્ટ છે, બહુ પ્રમાણિકતાથી એને કીધું કે રશેશભાઈ મને આમાં કોઈ પ્રોબ્લેમ જ નથી. આ સિવાય પણ ઘણી બધી લોકોની ખેતીની જમીન આ તે ઘણું બધું છે. આ રેકોર્ડ બહારની વાત કરું છું. એટલે એ કે આવા વિવાદવાળી કજિયા કંકાસવાળી મિલકતો લઈને મારે શું કરવાનું? હું તો ઓફલોડ કરી નાખું માર્કેટમાં નક્કી કરીને, શેર આપી દો એનો જે શેર થતો હોય, અથવા તમારામાંથી કોઈ લઈ લેવા માંગતું હોય કે ભાઈ પેલી લાગણીના કન્ટેસ્ટિંગ એક જ રિસ્પોન્ડ નંબર 1 એના વકીલ છે, આઈ થિંક વડિયા સાહેબ છે. ના, આઈ ડોન્ટ થિંક સો, કન્સિડરિંગ ટુ ધ આઈડિયોલોજી. હા, એ તો આ સાહેબ જેટલા અત્યારે ભાઈ બહેનો છે, માનો કે 1 કરોડની કિંમત છે, તો 5 ભાગ પડવાના જ છે. એટલે હવે સાહેબ એના માટે અત્યારે જે આપણી હા, એટલે અત્યારે આપણી સાથે જે મારે ચર્ચા થઈ છે, તો એના મુદ્દે હું એક વખત મારા ક્લાયન્ટ સાથે આજ વાત કરી લઉં, પછી કબજો ખાલી જ છે સાહેબ. હા, એનું કારણ છે ઓલ આર હેપી. અત્યારે રિસ્પોન્ડ નંબર 1 તો ઉપલેટા રહે છે, રિસ્પોન્ડ નંબર 2 ક્યાં રહી મને ખબર નથી, રિસ્પોન્ડ 4 લગભગ અમેરિકા છે, 3 રાજકોટ છે. દે ઓલ આર વેરી હેપી. ઇસ્યુ માત્ર રિસ્પોન્ડ નંબર 1 ને જ ક્રિએટ થયો છે. હી ઇઝ ઓલ્સો વેરી, એનો દીકરો અમેરિકા છે. ના મળી જાય તો વાત કરી લો. આ સાહેબ મેં આપને આ મેં ઇન્ફોર્મલ ચર્ચા કરી છે, એટલે અમારું પેલામાં ન લેતા. આઈ હેવ ટુ સ્પીક વિથ ધ આ પાછા લઈ લેવા છે. જી જી, નો પ્રોબ્લેમ, હું એપેરેન્ટ સાથે વાત થઈ. નો પ્રોબ્લેમ, જી સર. મને જો મળી જશે તો વાત કરી લો, સર કરી લો. અને બીજું છે, આજે આ ચર્ચા ચાલી હતી, મેં મારા ક્લાયન્ટને કીધું હતું કે જો ઝઘડવું જોઈએ ને તો એની જે પ્રોપર્ટી તમારા પપ્પા લઈ આપી જેમાં તમે ભાગ માંગો, તમારા ઇક્વિવેલન્ટ રાઇટ્સ. અને રિસ્પોન્ડ નંબર 1 ને એના એડવોકેટની હાજરીમાં દાવો ચાલતો ત્યારે મેં કીધું કે ભાઈ આ એન્ડલેસ છે એમ બધું, કોઈ જે હારશે એ અપીલ કરશે, ત્યાંથી આગળ જશે. 1-2 પાર્ટીઓ આજકાલ કદાચ આપણી વચ્ચે રહે પણ નહીં, આવી બધી સ્થિતિ આપણી સામે દરેકમાં અનુભવ છે જ. તો બેટર એ છે કે જો કંઈ તમે હેન્ડ ટુ માઉથ હો અને કદાચ આવું પ્રવૃત્તિ આચરો તો હજી ક્યાંક એક્સેપ્ટેબલ છે, એવું પણ નથી. અંદાજ કેટલી કિંમત હશે સાહેબ? અત્યારે અશોકનગરનો જે ભાવ હશે મારા ખ્યાલ 1-1.5 કરોડ નો તો થાય. અશોકનગર કઈ મને ખબર નથી, એટલા હા આપણે આ બસ સ્ટેશન રોડ ઉપર જઈએ ને સર. ના મારે જાણવું નથી, આ તો જસ્ટ એટલે એના ઉપરથી એની જોડે એની વેલ્યુએશન એટલી તો થવી જોઈએ, કારણ કે આગળ તળાવ આવે. હા હા, એટલે 1 CR ઉપર. પણ એ જે રિસ્પોન્ડ નંબર 1 જે છે એ રહે છે ક્યાં? એ અત્યારે ઉપલેટા રહે છે, અને એનું પણ એના આવેલું છે રેકોર્ડ ઉપર કે એના ફાધરે ટીનવાલા ફાર્મમાં એને જે તે વખતે પણ એને મકાન ચીમનભાઈને પણ અપાવેલું. એવું પણ નથી કે રસિકભાઈને એકને દસ્તાવેજ કરી આપ્યો બાકીના પ્રોપર્ટી નથી લઈ આપી, એવું નથી, એ રેકોર્ડ ઉપર લેવું છે. એટલે આપણે એને સમજાય પણ માનો કે ના થાય સમજે તો તમે આ લડવાનો તમને શું ફાયદો? તમારે જયારે ઈચ્છા જ નથી, મારે કઈ કરવું જ નથી, તો એના કરતા બહેતર છે કે એને જે થવું હોય થાય. હું એક મુદ્દે બીજું એક કે આ મુદ્દે તમારો અપીલ જાય, માનો દલીલ ખાતે વાત જી જી, તો ઉપરથી તમારું ઓલું થાય કે ના લેશે લેવું જ નથી તો શેના માટે નથી મારે તો તમે તમારે જવા દો, જે થવું હશે થશે, જે લૂંટાવવું હોય તો લૂંટાઈ જશે, જે થશે આ કોઈ નહીં મળે. આ જ મુદ્દાની મારે ને મારા રસિકભાઈ એપેલન્ટ સાથે જે ઓફિસે બેસતા ચર્ચા થતી હોય ને એ જ મેં આપને એક્સપોઝ કરી. અને હું એવું તમને કહું તો એ જયારે આપણે ગોતું જ ના હોય, જે ગલી મેં તેરા ઘર ના હો બાલ માં ગલી મેં ક્યાં જાને, એવું છે આપણે જવું જ નથી તો શું કરવાનું?
થવું હશે થશે, જે થશે આવશે. અને- જયારે વેચવા માટે આની સંમતિ તો જોશે જ હા એ તો આવવાની. ત્યારે ત્યારે. કોર્ટે એકવાર નક્કી કરી નાખ્યું કે આનો ભાગ છે, તો જ્યારે ત્યારે વેચવાનો થશે ત્યારે આનંદ આપ્યા સિવાય છૂટકો. અને તમારે એનાથી વિશેષ તો જોતું નથી. ના રે ના સાહેબ, એમાં મેં આપને કીધું ને કે ઇરિટેશન માત્ર રિસ્પોન્ડ નંબર 1 ને જ છે. અને આખા દાવામાં ઓલ અનધર રિસ્પોન્ડન્ટ કેપ્ટ સાયલન્સ એઝ એ ડિફેન્ડન્ટ. અને એટલે મારું આ તો તમને સમાધાન એટલા માટે કે તમે કહો તમારે કોઈ લેવું ના હોય તો આપણે શું ટેન્શન. અને મારું તો એવું તમને કહું કે આપણે વટથી એને કીધું કે 5 છે નથી જ ચાલુ, લઈ જાય. લઈ જા તું તાર હા. વેચવાનું જ્યાં તાર જે કરવું ઘર વેચી નાખ. અમારે અપીલ નથી કર્યું. અપીલ શું, અપીલ નો મતલબ શું મારે અપીલ તો સાહેબ એટલા માટે સ્વાભાવિક ક્રમમાં કરવી પડી હોય કે હું એને ચેલેન્જ ન કરું. દાખલા તો તરીકે શું થાય? તો આ 5મો ભાગ તો તમને મળવાનો છે Registration- ને તમે જયારે માનસિક રીતે ને અને મોરલ એમ કહો કે ના આપી દો મને વાંધો નથી, તો પછી તમારે ચેલેન્જ કરવાનો શું અર્થ એમ? જો સાહેબ એના માટે છે ને હું એપેલેન્ટ સાથે વાત નહીં કરું, એવું લાગશે તો વી વિલ કીપ ધીસ મેટર લોક અદાલત. એટલે આ તો મારો હું હોય એની જગ્યા હોય તો હું કીધું કે લઈ જતું તો લે. હા હા રાઈટ આ જયારે વેચવાનું થાય ત્યારે આવજો મારી પાસે Right, સહી બરોબર. કરવાનું. હા. હું નહીં હોય તો મારા છોકરાઓ ભાઈ જજે બરોબર છે, સહીઓ કરવા. બરોબર છે. અને નહીતર નહીં થાય તો ધૂળધાણી થશે. જે મારે આપણે આમાં મળે શું તમને 5 ભાગમાં 1.25 કરોડ ગણો, 25 લાખ રૂપિયા, 25-30 લાખ જે કઈ ગણાય. 25-30 લાખ રૂપિયા નથી જોતા. તમારે જોતા ને તમારી ઈચ્છા ને તમારી પાસે છે હાઈ ક્લાસ. બસ એનું માઇન્ડસેટ એટલું જ છે મારા હાલના એપેલેન્ટ કે ભાઈ આ કજિયા કંકાસ વિવાદ અને એને અફસોસ શું છે, એનો અફસોસ પણ એવો છે કે જે તે વખતે દાવો કર્યો છે ત્યારે મગનભાઈ વોઝ લાઈવ, ચાલતા દાવા મગનભાઈ ગુજરી ગયા. એટલે એને એ વાતનું પણ એઝ એ સન એવું એક એલી હતી ગ્રીવન્સ કે બાપ સામે દીકરો દાવો કરે, બધું આપ્યા પછી પણ આવું એની અંદરની ગ્રીવન્સ હતી. ઉપર વાળો બેઠો છે એ તો દરેક છે માટે. જ સાહેબ, ઇટ ઇઝ એ બેઠો જ છે દરેક. ઓલમાઇટી સવાલ છે. એટલે બે વસ્તુ તમારે તમે સમજી લો કે એક તો તમને તમારી ખબર પડી ગઈ છે હા. આમાં શું થાય એ તમે તમારે જાણીને તમે જાણે આજકાલ 2 દિવસમાં તમારે કાયદો જાણી લો કે આમાં આ નથી જ થાય એવું, તો પછી લડીને આપણે આમાં હારેલા તરીકે જો એના કરતા આપણે જીતતા નથી. સસ્પેન્ડ ન એટલે કરે એના કરતા ઓલો એક કાદર ખાન પિક્ચરમાં યાદ નથી પણ કે કાદર ખાન નો એક ડાયલોગ થયો નોકરીમાં, તું ક્યાં મુझे નિકાલેગા, Suspend મેં કરોગે. નિકાલ મેં તુझे હા સીટ સે છોડ. એવું માર નથી જોતું તારે. એટલે આ હારીને જવું એના કરતા બહેતર છે કે નથી કરવું જા. હા. અને અલ્ટિમેટલી આપણને તમને આપ્યા સિવાય છૂટકો જ નથી. એટલે આ તો તમને હા ડેફિનેટલી એક હું પેલું તમારી જગ્યા હું હોય તો હું આવું જ કરું. હા, right. જા. બરોબર છે. આ જોતું હોય તો લડો તો લડે. અને લડીને શું પાછું તમને છેલ્લે તો રિમાન્ડ જ થવાનું. ના રિમાન્ડ એ ક્યાં થશે? રિમાન્ડ ઓરિજિનલ સ્થિતિ માય પોઈન્ટ ઇઝ એટલે આ જ થવાનું છે. હા એમ. એ જે તો એના કરતા બહેતર છે કે નથી જોતું એવું. એટલે એ બી એમ પાછું તકતું લડતો રહે. હું સાહેબ ચર્ચા અને છેલ્લે નહીં તો 5 જણા ભેગા થઈને કોકને દાન કરી નાખો. એવા જીવો તો સદાવત ન કરે. એવું કરો. જોજો તમે વિચારજો. આઈ એમ ટ્રાઇંગ માય બેસ્ટ. હા. અને એવું હશે તો એને લોક અદાલતમાં લઈ લેશું સર. હું તો કે સામે વાળા વકીલ સાહેબ ને આપણે પૂછવું જ તમારે શું કરવું પડે? આપણે જ નક્કી, તમે જ નક્કી કરો કે આવું જ કરવું છે. ના હું તો પેલા આ તમારા ક્લાયન્ટ ને જી તમારા ક્લાયન્ટ ને પૂછ્યું. પબ્લિશ ઓકે બોલો ને. સાહેબ સિરિયલ નંબર 10 અને 11 ઉપર એમએસ. 81 ને 82 એમાં સામાન નંબર 2 ને બચી ગઈ. હા વગર ત્રીસ બાર બને 30 બોલો ને. છવ્વીસ માં 15-12 આપી ગયો બલોલિયા કે કોણ? હા બલોલિયા હતા. એ લઈ ગયા. હા. અને બીજી કઈ કીધી? 29 ઉપર 25-22. એ જ છે ખરું. એક લેખિત આપી ને કે મેં લેખિત આપી અને ઓલા ભાઈ ચૌહાણ ભાઈ લેખિત આજ મને નકલ આપી છે. 100 ગ્રામ બાકી છે. હા તમને નકલ આપી એમને? હા મને આપી.
28/12. ભલે. હમ? આવી તોય વાંધો નહીં. હમ? આવી બસ 28/12 આપણે સાંભળી લઈએ. હા ભલે કાંઈ વાંધો ચોક્કસ. પેલા ઓલાનું ચાંગલાની નો પોકાર હોય હમણાં. હા. પોકાર પણ નાખી ગુરુવારે અગિયાર તારીખે સોમવાર 11/12 આવવાનું ભાઈ. 11/12 12મા મહિનાની 11 તારીખ.
ચાલો તૈયાર May it please, Your Honor. Today, my learned senior friend has adduced a few of the affidavits. All are notarized. None of them have come to the court. But affidavits are that they want to be a suggested trustee. So I have not stated anything against them in my WS because my moot question today and in the application for interim stage is very categorical, whether at the interlocutory stage a final relief can be granted or not. And to my humble submission, that issue is not addressed by my learned senior friend in his argument. The specific prayer in an exhibit 6, where an interlocutory relief is sought for, is that the trustees who are at present the trustees may be revoked. Second, suggested trustees may be appointed as trustees, or in alternative, charity commissioner may be appointed. That all three prayers are very much there in exhibit 1. So at the outset, which was my submission, that can at interim stage, without evidence being led by both the parties, it can be permitted. To my humble submission, Honorable Supreme Court of India as well as Honorable High Court of India, to my short knowledge, has categorically stated by no means and in no uncertain terms that at interlocutory stage, final relief should not be granted. I have tried to penetrate further to two issues, mainly. One, as to the credibility and conduct of the plaintiffs, as well as some of the suggested trustees. The other issue was that whether as per law, it can be permitted or not. Here, today, I have tried to submit I have been given the ample opportunity to give my submissions. It has been peacefully heard, so I don't want to reiterate it again. My written submissions are there on record, which I am very sure that that will be kindly considered by this honorable. But here, my stage is to reply in summary as to what is the argument after my argument on part of the learned advocate of plaintiff. To my humble submissions, where few misleadings are being made, I would say deliberately made misstatements. Your Honor, on in the previous occasion before the predecessor of this honorable court, before Honorable Mr. R.K. Chudawala side, a specific not press was made by my learned senior friend for the prayer number A of exhibit 6. Say in a peli prayer A છે on record છે એવું sir, oral hearing ma it is not Your Honor, what I submit today before this honorable court should not change before any of the forums. There may be change of anyone. It is oral, I say. And with grace of the advent of technology, it is very much available. On 4th March 2023, argument of my learned senior friend was concluded at 5 hours and 19 minutes. He has specifically stated that he is pressing only for the purpose of charity commissioner. અત્યારે ભાઈ એનો પ્રશ્ન છે મારી પાસે જે કહ્યું છે સાચું. To my humble submission is that hot and cold, every time new argument is not viable, because considering that argument, my written submissions were there. Undoubtedly, I am covering everything, so I am not at peril. But at the same time, this change cannot be permitted to my humble submission. Moving further, at many folds, one submission is being made that Honorable High Court has decided the issue. Honorable High Court has decided the issue. What Honorable High Court has decided? It is the validity of an order passed under Section 51 of the Gujarat Public Trust Act. What is Gujarat Public Trust Act Section 51? It is a sanction
whether a person can be permitted to prosecute a trust or not. That is the only issue which is to be determined there. And what Honorable High Court has stated, if at the cost of repetition, because it is creating a hype time and again. That is the reason why for once and for all, I want to clear that issue. If Your Honor may kindly see the order of the Honorable High Court of Gujarat, where at page number 11, Honorable High Court, what is its finding? Undoubtedly, in no uncertain terms, the Honorable High Court has rejected my application, my writ petition on the count that 51 is valid. We don't want to interfere. That is the order. I don't find it. That is the order. I cannot say anything against it. But to say whether the suit is to be allowed or not, whether the suit is to be taken into merit or not, on the basis of this order is to be required to be seen. Where what Honorable Court has stated. What is, I'm reading for Your Honor, paragraph number 10. What is evident to be examined at this stage, therefore, is not whether the trust is being administered and or maladministered in the perception of the petitioners or the respondents had filed an application under section 51. That issue is a subject matter which will be decided in the suit filed under section 50 by the private respondents. The limited issue before the charity commissioner whose order is assailed was whether permission to file a suit by the persons could be granted. So after this words, the reasonings are started. So here one thing is required to be seen. What the learned charity commissioner has done and what the Honorable High Court has ordered. Learned charity commissioner had did one thing, that permission is granted. You may file a suit, pursuant to which the suit is filed. Against the order of the learned charity commissioner, I have been to the Honorable High Court, where the High Court is saying, yes, they can file. So how that order, sir, suit file karwani permission made manasne? Is it a certificate that suit is to be allowed? Or is it a mandate that once permission is granted, so ex facie everything is to be believed what plaintiffs have stated? It is merely a sanction. If at all the issue was to be required to be examined by the learned charity commissioner, it would have decided therein that itself. Why the permission was granted? So to my humble submission, that order under section 51 does not come in way of this application or to any way. It has no relevance for the purpose of merits of the case, including Exhibit 1 as well as Exhibit 6. It is of no consequence over and above, because there might be a situation. It was a perception in my mind at that relevant point of time when the writ petition was being dismissed that this might come in my way. This might be the argument from the side of the plaintiffs. So I have requested the Honorable Court to pass an observation as to it may not weigh as an authority. So what Honorable High Court has stated in paragraph number 12, needless to say that these observations made in the order while rejecting the petition and confirming the order granting permission should not weigh with authority while deciding the suit on merits. So suit is required to be determined on merits. So the submission by my learned senior friend that as High Court has decided, it is a precedent and it is a binding upon this Honorable Court that there is a misadministration, there is a maladministration, has no validity, Your Honor. So this is first point of my submission where a misleading thing has been done and which I tried to encompass in my reply. The second issue, the second order, that is an order under Order 7 Rule 11 application, White Exhibit 39. Your Honor, I have preferred one application for Order 7 Rule 11, where I have challenged the jurisdiction of this Honorable Court, wherein I am stating that considering the averments of the plaintiff without looking to the evidence, looking to the plaintiff itself, the jurisdiction is barred under Section 80, read with Section 50A of the Gujarat Public Trust Act. In Section 50A of the Gujarat Public Trust Act, a power is vested with the charity commissioner
to frame a scheme, to appoint trustees, to remove trustees, and whatever not. And whatever prayers are there in the suit are pertaining to that thing only. So my humble submission was that undoubtedly section 50 and 50A have many similarities. And 50 is pursuant to the permission under section 51. So that issue is already decided. But that issue was pertaining to the jurisdiction of the court. The findings are pertaining to jurisdiction of the court. Here in Exhibit 6, I am not challenging the jurisdiction of the court. What I am saying is whether reliefs can be granted or not. So to any stretch of imagination, even honorable, even if there is no word in the order that it has not gone into merits of this and this thing, then also Honorable Supreme Court of India has categorically stated that whatever are the interlocutory orders, they will not weigh in any of the adjudication. It will have no effect in the merits. And if the order below Exhibit 39 is seen, Your Honor, I would urge this Honorable Court to kindly go through the order. Yes, sir. 39, sir. એમાં સર 3 લીટી જ મારા વચ્ચે આવી છે, વધારે નથી વચાવું. સાહેબ 39 ના ઓર્ડર ના પેજ નંબર, ઇન્ટરનલ પેજ નંબર 9 ઉપર સાહેબ વચ્ચેથી એક ઓબ્ઝર્વેશન લર્નેડ કોર્ટનું ચાલુ થાય છે. ધ આર્ગ્યુમેન્ટ્સ એડવાન્સ્ડ. સર એમાં મારી આર્ગ્યુમેન્ટ રિજેક્ટ થઈ, પણ એનું રીઝનિંગ શું છે? The arguments advanced by learned advocate Shri so and so were to show that there is no merits in the trust suit filed by the plaintiffs against the defendant. Well, if that be so, after trial, if convinced by the arguments of the defendants, and if the plaintiffs fail to prove the allegations leveled against the defendants, this court may dismiss the suit, but by itself cannot be a ground for rejection of the plea. So the learned trial court has only given a finding as to order 7 rule 11 કે ex facie આ ચીજ અત્યારે કન્સિડર નહીં થાય. It is after the trial. So I'm trying to say is what is the argument of the side of plaintiff? That the order of the Honorable High Court is a precedent. આના પછી કઈ કરવાનું થતું જ નથી, સૂટ મંજૂર જ કરી દો. વચગાળાનું તો એક ફોર્માલિટી છે, સૂટ એ મંજૂર જ થશે. This is the kind of argument. And thereafter, one argument that 7 રો 11 થઈ ગયું એટલે બધું જ થઈ ગયું. Both the orders. I'm deeply obliged. If this, I am very assured today by 10-15 minutes I want to complete. I'm very sure, Your Honor. I'm grateful that these 2 points may be kindly noted. The order of the Honorable. I'm deeply obliged, sir. I'm deeply obliged. If the second ray of submission in reply today, Your Honor, may kindly recapitulate what is the argument by my learned senior friend on the side of plaintiff. Sir, એક શબ્દ અથવા એકે ચીજ એવી નથી આવતી કે જેનાથી ટ્રસ્ટીએ માલ એડમિનિસ્ટ્રેશન કર્યું હોય અથવા બ્રીચ ઓફ ટ્રસ્ટ કર્યું હોય રેકોર્ડ ઉપર આવે. બધી ટેકનિકલ વસ્તુ છે. That is the reason why Vallabh K. Patel's judgment is cited. Vallabh K. Patelનું જે જજમેન્ટ છે સાહેબ, જે ઓનરેબલ બોમ્બે હાઈકોર્ટનું છે, સર આ ઇશ્યુઝ બહુ રેરલી આવે છે અને પ્રેસિડેન્ટ્સ બહુ ઓછા હોય છે. પણ બોમ્બે હાઈકોર્ટે જેટલા જજમેન્ટ સિન્સ ઇન્સેપ્શન હતા એ બધા કન્સિડર કર્યા છે. એન્ડ વેર ઇન ધ મેઇન ઇશ્યુ વોઝ ધેર ઇન ધ Vallabh K. Patel's judgment. I am not reading the judgment, સાહેબ 70 પાનાનું જજમેન્ટ છે. એમાં મેઇન ઇશ્યુ જ સર એ છે કે whether a trustee is to be removed or not. Here the direct question is that. સાહેબ કલમ નંબર અલગ હોઈ શકે. 41D કલમ બોમ્બેના પબ્લિક ટ્રસ્ટ એક્ટમાં છે. એમાં પાવર ચેરિટી કમિશનરના છે, એવા જ પાવર આપણા આઈના ચેરિટી કમિશનરને પણ છે ગુજરાતમાં. એમાં મૂટ ક્વેશ્ચન જે છે એ કન્સિડર કરવાનો છે. The ratio is to be seen, which is my humble request. Whether trustees can be removed or not. In that case, in Vallabh K. Patel's judgment, it is very हाँ सर मैं रजू કર્યું છે.
સર વલ્લભ કે પટેલનું જજમેન્ટ છે બોમ્બે હાઈકોર્ટનું. Your Honor, in that judgment, what was the issue was in 2 minutes. The issue was that it was an educational institution wherein Mr. Vallabh K. Patel was the sole trustee. He was trustee since a decades, like the present case here. There were few allegations that he has not filed a charge report, he has not filed the audited balance sheet, so and so on and so forth. After considering all the allegations, Bombay High Court has come to a categorical conclusion. રિપોર્ટ ફાઇલ ના થયા હોય, નાની મોટી ઇરેગ્યુલારિટી હોય, એકે એક એલિગેશન સર ડીલ કર્યા છે. In spite of that, the thing which is required to be seen is breach of trust. Sir, ટ્રસ્ટીઓએ, if the whole thing is seen, ટ્રસ્ટીઓએ ભૂલ શું કરી? Not a single. 101 રૂપિયાના ડોનેશન થી it is receiving donations every year in tune of 1 crore and plus. હર વર્ષે સર નાના મોટા કોરોના ઇફેક્ટના વેરિએશન્સ આવશે, પણ 1 crore plus donations every year આવે છે, and which itself shows the excellence. The question at the interlocutory stage, at the cost of repetition, I am saying, the issue is to be seen whether a public trust will be managed properly or not. If today these trustees who are bringing this huge amount of donations, will the suggested trustee or the learned charity commissioner will be able to bring so when there will be unfounded allegations? That is the moot question which is to be decided. એક શબ્દ પણ મારા રિટર્ન સ્ટેટમેન્ટમાં કે મારી ઓરલ આર્ગ્યુમેન્ટમાં એવો નથી કે અમારા ટ્રસ્ટીઝની ઇમેજને ફરક પડશે કે અમારું ડિફેમેશન થશે. That is not my submission. My cause is today for the purpose of education and for the purpose of public trust. 101 રૂપિયાનું સર, and properties એલિગેશન શું કે 2000 પ્રોપર્ટીઝ 1995 માં કે અમુક પરચેસ થઈ છે, 2017 માં મ્યુટેટ થઈ છે. ટ્રસ્ટના નંબર 2017 માં પડે ત્યારે જ મ્યુટેટ કરી શકીએ ને, એને પહેલા અમે કઈ રીતે કરી શકીએ? And because of the effect of law, we are facing this hurdle, and we have fought since time immemorial. એવી સિચ્યુએશનમાં છે, ડિકેડ્સથી બાદ એના માટે લડત ચાલે છે. So whatever is done by trustees is done in favor of trust itself. એક જ એલિગેશન એવું છે કે મિસ્ટર રિયાઝ આર ડામરની સિગ્નેચર છે એ વેરીફાઈ નથી થતી. એક્સપર્ટ ઓપિનિયન એવું કહે છે કે સિગ્નેચર ઓફ મિસ્ટર રિયાઝ આર ડામર ડિફર્સ, જેમાં એને રિમૂવ કરી નાખવામાં આવ્યા છે ટ્રસ્ટી તરીકે. To my humble submission, expert evidence has no credibility, but if we look into merits, માની લે સાચું છે, શું એક્સપર્ટ ઓપિનિયન એવું કહે છે કે આ ટ્રસ્ટીઝે સિગ્નેચર કરી છે? To my humble submission, Your Honor, in this manner, on the basis of air fires, trustees cannot be removed. And that is what the judgment of Vallabh K. Patel is there. The third point of misleading, to my humble submission, which I have earlier gone through, I don't want to repeat, is to admission on part of the trust in a reply to an application under Exhibit 51. જે સર એપ્લિકેશન એક્ઝિબિટ સેક્શન 51 નીચેની આપી છે એ લોકોએ પરવાનગી માટેની, એના રિપ્લાયમાં અમે એડમિશન કરીએ છીએ. સાહેબ, એટ ધ કોસ્ટ ઓફ રિપીટેશન હું આપને રિક્વેસ્ટ કરીશ કે એક્ઝિબિટ માર્ક 45/2 સર જોવામાં આવે. ફર્સ્ટ, હાજી સર, 45/2. સર, એમાં બે સર સબમિશન કરવામાં આવ્યા પ્લેન્ટિફ તરફે આ ડોક્યુમેન્ટ અંગે, ધેટ મસ્જિદ છે એ એડમિટ કરવામાં આવી. સર, એના માટે સર પેજ નંબર 1 માં નીચે લખ્યું છે, સામાવાળા નંબર 1 ના ટ્રસ્ટમાં ઇબાદતગાહ કે જે મદ્રેસા અને સ્કૂલમાં બાળકો માટેનું પ્રાર્થના ઘર છે.
અને આ સુવિધા ભારત દેશમાં રેલવે સ્ટેશનમાં અને આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પૂરી પાડવામાં અલાયદી વ્યવસ્થા હોય છે. તે મુજબ આ સંસ્થા એ પોતાના શૈક્ષણિક સંકુલમાં કરેલ છે, જેથી કરીને સંકુલમાં રહેતા વિદ્યાર્થીઓને નમાઝ પડવા સ્કૂલની બહાર જવું ન પડે તેવા એકમાત્ર સંસ્થાનો ઈરાદો છે. You know what they are saying કે મસ્જિદ છે. અને સર, I have also annexed one document which I don't want to read at this stage. અમારી સંસ્થામાં ITI પણ છે, wherein majority students are Hindu. And each and every educational institution, આ તો public trust નું educational institution છે, each and every educational institution have prayer rooms. હવે આ prayer room માં they are trying to mislead with this masjid and એમ કે admission છે, અહીંયા મસ્જિદ છે એવું કે ઉલ્લેખ નથી સાહેબ. This is the misleading thing being done. Thereafter, another misleading thing being done is pertaining to paragraph number 5 on this page itself. સાહેબ, paragraph number 5 જે છે કે પેરેગ્રાફ નંબર આ અરજી પારા નંબર 5 માં જણાવેલ હકીકત પણ સ્વીકાર કરીએ છીએ. વોટ ઇઝ ધેટ પેરેગ્રાફ સાહેબ? પેરેગ્રાફ નંબર 3/5 નું છે. પેરેગ્રાફ નંબર 3 થી જોશો સાહેબ તો એને જે પેરેગ્રાફ એની અરજી જે છે એને પેરેગ્રાફ નંબર 3.1, 3.2, 3.4, 3.5 એ રીતે છે. તો 3.5 માં એમ લખે છે કે અમારી આટલી સ્કૂલ છે એમાં પ્રાથમિક શાળાના સ્ટુડન્ટ્સ આટલા ભણે છે. ધીસ ઇઝ વોટ ધેર પ્લીડિંગ ઇઝ, વિચ વી આર સેઇંગ યસ કરેક્ટ, અમારે અહીંયા ભણે છે. અને ઈ એમ કહે છે કે જે પેરેગ્રાફ નંબર ઇનિશિયલ પેરેગ્રાફ નંબર 5 છે કે જેમાં બ્રીચ ઓફ ટ્રસ્ટ ને એને જે એલિગેશન આપ્યા છે ઈ એડમિટ કરે. હવે સાહેબ એના પછીના સર પેજ નંબર 4 માં જોવામાં આવે, પેજ નંબર સોરી સર પેજ નંબર 3 થી વચ્ચેના પેરેગ્રાફ થી પેરેગ્રાફ નંબર 5 ના એક ગ્રાઉન્ડ સે ડિનાય કરવામાં આવ્યા છે. એક ગ્રાઉન્ડ ડિનાય કરવામાં આવ્યા છે. માત્ર સર ટેકનિકાલિટી અને જાણી જોઈને ગેરમાર્ગે દોરવાની નીતિથી આવા સબમિશન્સ કરવામાં આવે છે. અને સર અગર જસ્ટ ટુ પુટ ફોર્થ વન થિંગ, એક જ કદાચ અમે વોટ આઈ એમ સેઇંગ મે બી વેરીફાઈડ સર, એમની જે અરજી છે એમને સર જે અરજી રજૂ કરી હતી ચેરિટી કમિશનર સાહેબ સમક્ષ એ સર પાંચ 5/37 થી રજૂ કરવામાં આવી છે. સર એમાં આપ સાહેબને નમ્ર વિનંતી કે પેજ નંબર 4 ઉપર જે પેજ નંબર 3 અને 4 જોવામાં આવે, એમાં પેજ નંબર 3 માં સર સબ્જેક્ટ મેટર છે કે દાવો કરવા માટે પરવાનગી માટેનું. એમાં સર પેરેગ્રાફ નંબર 3 છે. એમાં સર પછી 1, પછી 3, 2, 3, 3 એવી રીતે નથી ખાતું. એમાં 5 નંબર આવે છે સાહેબ. વાલી એ સોરઠ પ્રાથમિક શાળા, આ શાળામાં ધોરણ 1 થી 8 ના અભ્યાસ વર્ગો ચાલે છે, which we are saying કે ચાલે છે. Thereafter in paragraph number 5 માં સર એક સ્પેસિફિક છેલ્લું હું અવેરમેન્ટ દેખાડી દઉં એટલે સર ડિનાયલ છે ક્લિયર થઈ જાય. સર જી એનું સર પેજ નંબર 14 ઉપર છે સર, પહેલેથી લઈને છેલ્લે સુધીના ડિનાય કર્યા છે. પેજ નંબર 14 ઉપર જે આઈ છે કે પેજ નંબર 14 ઉપર જે આઈ નું છે કે ગેરવહીવટ કરવામાં આવ્યો છે ફંડ્સ નું જે અમને આવે છે, તો સર એ મારા રિપ્લાયમાં 45/2 જે ટ્રસ્ટનો રિપ્લાય એક્ઝિબિટ ઓલામાં છે સર, એ અમારા પેજ નંબર 4 માં સાહેબ અમારા રિપ્લાયના 42/2 ના અમે સ્પેસિફિક ડિનાય કરીએ છીએ. એક ચીજ આ તો પહેલેથી લઈને છેલ્લે સુધીનું કરી દઉં છું એટલે સર બધા વાંચવા ના પડે, કેમ કે એનો અત્યારે કોન્સિક્વન્સ જ નથી. સર પેરેગ્રાફ પેજ નંબર 4 માં સર નીચેથી ત્રીજો સબ પેરા પારા નંબર આઈ માં જણાવેલ હકીકતો ખરી ન હોય તેનો ઇનકાર કરીએ છીએ. સામાવાળાઓએ કોઈ ગેરવહીવટ, સરકારી અનુદાન, ગેરવહીવટ કે અનુદાની રકમ હડપ કરેલ છે તે તમામ હકીકતો ઇનકાર કરીએ છીએ. સંસ્થાનું ઓડિટ પ્રમાણે થયેલ છે. વી આર ડિનાઇંગ ઈચ એન્ડ એવરીથિંગ અને છતાં એમ કહેવામાં આવે છે કે વી આર એડમિટિંગ. અને શું જી પોતાને નંબર લખવામાં આડવરું જે થયું છે એને અમે એડમિટ કરીએ છીએ. they are not saying anything કે ભાઈ ટ્રસ્ટીએ શું ખરાબ કર્યું ટ્રસ્ટ માટે.
એકેય જગ્યાએ સર શબ્દ નહીં આવે. Over and above, Your Honor, there is one thing which is to be highlighted here is in audited balance sheets, all audited balance sheets, there is one certificate of learned chartered accountant, which is being always sanctioned by the learned charity commissioner. If Your Honor may kindly see any of the audited balance sheets which the Honorable Court have, there are 4 to 5 important provisions which goes to the merit of this case. One point is that whether as per law, all transactions during the course of year have taken place or not. Chartered accountant no statement આવે છે કે yes, as per law, they have been taken place. Whether any investments have been made wrongly or not, એ verify કરે છે અને yes, એમાં એકેય રીતે wrongly investment નથી થતું. Third, કે જે હિસાબો રજૂ કરે છે, જે ખર્ચ છે, એ ખર્ચ યોગ્ય રીતે as per the income tax act and as per the trust act. સર એમાં ટ્રસ્ટ એક્ટ નીચે પણ એને સર્ટિફાઈ કરવાનું છે. સેક્શન 35, 36 ના બધા સ્ક્રુટિની કરવાના છે. A chartered accountant is giving a certificate. One of the audited balance sheets is produced by them. When chartered accountant is saying to the learned charity commissioner that as per law everything are being carried out, and that thing is adduced by the side of plaintiff, so where there is a ray of hope કે ભાઈ અહીંયા આવી રીતે યોગ્ય રીતે નથી ચાલતું. સર એ લોકોએ રજૂ કર્યું છે ને સર, જે ઓડિટેડ બેલેન્સ શીટ એને એ લોકોએ 2019 નું રજૂ કર્યું છે જૂન. સર માર્ક 5/34 થી અને જે કોપી મેળવનાર જે સ્પોન્સર છે રિયાઝા ડામર છે. અને હું સર સ્ટેટમેન્ટના થોડાક પેરેગ્રાફ્સ હું વાંચી દઉં આપ સાહેબને, એટલે જે હું કહેવા માંગુ છું એ પુટફુટ થઈ જાય. The accounts of the trust are maintained regularly and in accordance with the provisions of the Act and rules. The receipts and the disbursements are properly and correctly shown in the accounts. The cash balances and vouchers are in the custody of the manager or the trustee on the date of audit are not verified by us. All books, deeds, accounts, vouchers, and other documents, records provided by us were produced before us. An inventory certified by the trustees of the movable assets of the trust has been maintained. The accountant of the trust, Shri Majid Bhai, appeared before us and furnished the necessary information required by us. The properties or the funds of the trust were not applied for any object or purpose other than the purpose of the trust. A sum of nil was outstanding for more than 1 year and rupees nil was written off as bad debts. Tenders for repair or construction involving the expenditure exceeding rupees 5,000 has not been invited, since such work was done under the direct supervision of the trustees, hence not applicable. The funds of the trust have not been invested contrary to the provisions of section 35. There has been no alienation of the immovable property contrary to the provision of section 36 that has come to our notice. So my humble submission, એમને રજૂ કરેલું છે. સર જ્યારે ઓડિટેડ બેલેન્સ શીટ્સ 2017 સુધી જ્યારે ટ્રસ્ટ નથી તો રજૂ કરવાનો પ્રશ્ન નથી, પણ જ્યારે રજૂ થયા છે બધા જ રજૂ થયા છે, પણ 2019 ના જે એમને રજૂ કર્યા, 2000 લેટેસ્ટ જે જ્યારે સુનાવણી માટેના તો 2021-22 ના એ મેં રજૂ કર્યા છે અને મેં અંડરટેકિંગ પણ આપ્યું છે કે ભાઈ હું બધા જ જે નામદાર અદાલત કે હું આપવા તૈયાર છું. In all the audited balance sheets, charity commissioner is as a formality ખાતર charity commissioner સાહેબને રજૂ નથી થતા, and they are being accepted by learned charity commissioner. આમાં તો રેકોર્ડેડ નો જ સિક્કો હશે, પછી ઓડિટમાં એ લોકો વેરીફાઈ કરે. સો ટુ માય હમ્બલ સબમિશન ઓન એર ફાયર કે અમે પૈસાનું મિસયુઝ કર્યો છે કે માત્ર વાત છે, એકે એવિડન્સ નથી. અને વાત પણ છે એ આર્ગ્યુમેન્ટમાં નથી આવતી. They are not saying anything કે ભાઈ અમે આવી રીતે કર્યું છે. So on this count, this report of the auditor is required to be kindly seen, and it has very good importance. Because it is adduced by them. Sir, દલીલના સ્ટેજે વસ્તુ ફાઇનલ હિયરિંગના સ્ટેજે વસ્તુ અલગ થશે, પણ એટ ધ ઇન્ટરિમ સ્ટેજ
once they are reducing, it is to be seen very closely. Over and above, Your Honor, one submission which was misleading to my say was that I have stated in the writ petition before the Honorable High Court that we are not the trustees. The trust was not a trust. So judgment, જે Honorable High Court નું judgment છે, એમાં પહેલી જ લીટી છે સર. What so and so. પછી facts in brief would indicate that it is the case of the petitioner that petitioner number 1 is the trust registered under the Act of 1950, whereas the petitioner number 2 to 6 are the trustees of the trust. Honorable High Court is noticing this fact. What submission is being made? કે અમે ટ્રસ્ટી જ નથી અને અમે એમાં એમ કહીએ છીએ કે અમે ટ્રસ્ટ જ નથી. અમારું સબમિશન એવું છે સર કે જ્યારથી વકફ એક્ટ આવ્યો ત્યારથી ટ્રસ્ટ રજિસ્ટર્ડ નથી, એટલા માટેની લડત છે ને એ વખતે જ્યારે ટ્રસ્ટના નંબર ના પડે ત્યાં સુધી અમે ઓડિટેડ બેલેન્સ શીટ ના આપી શકીએ. That submission and that averment in the written statement is being misused here. So to my humble submission, this kind of brief and technical averments are not entertainable for the purpose of Exhibit 6, where such harsh reliefs are asked for, which is equivalence to Exhibit 1. So to my humble submission, Your Honor, and one further point, Your Honor, there is one judgment of the Honorable Gujarat High Court, which I have adduced, where the issue is that when the change reports are pending before the Learned Charity Commissioner, in that case, adjudication should not be made by the trial, by the Learned Civil Court. That is one of the judgment of the Honorable Gujarat High Court. Here, Your Honor, admittedly, after the death of the erstwhile trustees, change reports are filed. That change reports are not decided by the Learned Charity Commissioner. One is filed in the year 2017 or 18, one is filed in the year 2019, other is filed in the year 2022. All three reports are kept in memories of the papers. None are decided. Say, change report જ્યારે પેન્ડિંગ હોય, એન્ડ સર અગાઉના જે બધા જજમેન્ટ મેં આપ સાહેબ સમક્ષ રીડ આઉટ કર્યા છે, જેમ કે પ્રોપર્ટી રજિસ્ટ્રેશન અંગેના, કે જે ચેરિટી કમિશનર સાહેબ અને ડેપ્યુટી ચેરિટી કમિશનર સાહેબે જે નિર્ણય લીધા છે અગાઉમાં, એ બધામાં એક જ ઓબ્જેક્શન હતું આ લોકોનું કે ભાઈ યુ આર નોટ એમ્પાવર્ડ ટુ બી અ ટ્રસ્ટી આફ્ટર 3 years. જ્યારે ટ્રસ્ટ ડીડમાં જે એન્યુમરેશન છે કે ઓલ ટ્રસ્ટીઝ ઇફ ધ વર્ક ઇઝ સેટિસ્ફેક્ટરી દે કેન કન્ટિન્યુ. એ સર મેં આપ સાહેબ સમક્ષ રીડ કરી દીધું છું, એટ ધ કોસ્ટ ઓફ રિપીટેશન નથી કરતો, પણ સાહેબ એ જે ઓબ્જેક્શન છે એ ઓબ્જેક્શન બધામાં કન્સિડર થયું છે અને એ ઓવર રૂલ થયું છે અને એ જજમેન્ટો ફાઇનલ થયા છે, એના ઉપર કોઈ ઓર્ડર નથી થયો, એના ઉપર કોઈ અપીલ નથી થઈ. વાત રહી એ કે સર અત્યારે મારા જ્યારે ચેન્જ રિપોર્ટ્સ પેન્ડિંગ છે, ઇફ ધ ફાઇન્ડિંગ કમ્સ એટ ધ ઇન્ટરલોક્યુટરી સ્ટેજ, મારા એ ચેન્જ રિપોર્ટ્સ ઓટોમેટિક ડિસાઇડ થઈ જશે. According to my humble submission, this should not be done. The reason being, that thing is pending before the competent authority. And what is their stand? કે ભાઈ change report માં section 22 નીચે mutation નથી થયું એટલે you are not trustees. You are not at the, it is the hype of misreading. Section 22 છે, એમાં સર વચ્ચે એક કલમ પણ છે, may inquire. એવું જરૂરી પણ નથી કે ચેરિટી કમિશનર એમાં ઇન્ક્વાયરી પણ કરે. And it is not a sanctioning thing. Section 22 છે સાહેબ એ સેન્શન માટે નથી. It is merely a reporting of change. And that thing has been done. અમારું એમાં dereliction નથી. So to my humble submission, all the arguments canvassed by my learned friend are unsustainable, are irrelevant, and Your Honor, at the interlocutory stage, this kind of harsh orders can never be permissible, to my humble submission, and the application will be kindly rejected. Back point ઉપર may please, you know, at the time of re-argument by any party, the court of law only permit to raise the point of law, not a point of fact. In spite that, reiterate the entire argument
behalf to defendant side. One argument regarding to order below Exhibit 39 of this honorable court, that what is the observation of this honorable court at that time of passing the order below Exhibit 39. The observation of this honorable court is that at that time of trial, the concert section can be considered by this honorable court. Now, what is the meaning of trial? In the civil suit, after framing the issues, the trial commences. And in the criminal case, after framing the charge, trial commences. Admittedly, in the present case, the issues not framed, so trial is not commenced. So this observation not binding to consider at the time of proper adjudication of the Exhibit 6. Secondly, Your Honor, he stated that the High Court passed the order, and in last para of the order, the Honorable Gujarat High Court stated that કે આનું observation છે એ shoot ને કે Exhibit 6 વખતે consider નથી કરવા. I admit, it is not my argument that the Joint Charity Commissioner or the Gujarat High Court passed the order that the Exhibit 6 also allowed and the Exhibit 1 also allowed. It is not my argument, never be. My argument is that the observation or the finding of the Joint Charity Commissioner below application of Section 51, that the prima facie is there. This finding also not overruled by the Honorable Gujarat High Court. In the entire petition, which is produced behalf to defendant side at mark 64/1, it is not alternative prayer that if the Honorable High Court not allow my petition, then and then such observation made by the Joint Charity Commissioner against the defendant may be quashed. He can shout the prayer before the Honorable Gujarat High Court, not. So in eye of law, the finding of the Joint Charity Commissioner regarding to malpractice, regarding to misadministration is confirmed by the Honorable Gujarat High Court in eye of law. પછી સાહેબ 5/34 નો ઓડિટ રિપોર્ટ વાંચ્યો. હું ફેક્ટ નહીં રિફર કરું કારણ કે મેં રિટર્નમાં કહી દીધું છે. So my submission is that, Your Honor, ટેકનિકાલિટી કોને કહેવાય? જે ફેક્ટ ગોસ ટુ રૂટ ન હોય, જે ફેક્ટને લોનું સપોર્ટ ન હોય, પીઠબળ ન હોય, એવા પોઈન્ટને ટેકનિકલ પોઈન્ટ કહેવાય. Behalf to plaintiff side, in the written argument or during the oral argument, I not raise any technical point. Section 22 mandatory che. My learned friend argued out that it is not required to allow the change report by the competent authority. He just apply for the changes deemed, whether any supported to any law, whether any citation produced we have to dependent side. How can relying on such type of argument? So my submission is that, Your Honor, the Exhibit 6 deserve to be allowed. Much obliged. Grateful, Your Honor. અને સર જે ડિફેન્ડન્ટ નંબર 2 ઓફ થઈ ગયા છે, જેના વતી એડવોકેટ્સ ચેન્જ થયા હતા, જે ટ્રસ્ટી અંગેના, એના માટે સર જે રિટર્ન આર્ગ્યુમેન્ટ છે, ધેટ ઇઝ ઓનલી માય સબમિશન. એક પોઈન્ટ એક રિપ્લાયમાં મારો રહી ગયો હતો. જે મિસ્ટર વલી મોહમ્મદ ઠેબા કે જે ડિફેન્ડન્ટે પહેલા ઇન સપોર્ટ ઓફ પ્લેન્ટિફ આપ્યું હતું, એમાં મારું રિટર્ન સબમિશનમાં જે લખ્યું છે, ધેટ ઇઝ ઓનલી માય. ના ના સર, he's alive. એ જીવે છે એમાં જ આ ચેન્જ. ડિફેન્ડ નંબર 2 છે, એને પહેલા રિટર્ન સ્ટેટમેન્ટ ઇન ફેવર ઓફ ધી પ્લેન્ટિફ આપ્યું, એનું મેન્શનિંગ કરે છે. હા, એનું મેન્શનિંગ કરે છે. અને એના તરફે મિસ્ટર કેડી ઓદરા છે, જુનાગઢના જ વકીલ છે, પણ એના તરફે મેન્શનિંગ કરે છે
કે એનું એના તરફે મેન્શન નથી કરતો, એના માટે હું એમ કહું છું. એટલે એને proxy No, holder let me submit only one line. Your Honor, in the earlier occasion, when the written statement is coming, that person is stating where may sign not carry a written statement. That is what I am submitting. Yes, that is what I am saying. આ કેક નીચે કેમ ઓર્ડર કરશે સાહેબ? Your Honor, sir, જ્યારે CR અમે સર હાઈકોર્ટની પ્રોસેસ જે હું જાણું સર MC અમે દાખલ કરીએ તો સર we don't have to file separate application. Your Honor, Your Honor, it is a miscellaneous application. Miscellaneous application અંદર ના હોઈ શકે સર. Your Honor, my humble submission is that ભલે ને પછી કરે શું વાંધો છે? એપ્લિકેશન આપી દેજો ને. પણ સાહેબ મને હજી મારા ક્લાયન્ટ મારી પાસે આજ સવારે જ આવ્યા છે એટલે મેં અંડરટેકિંગ મોકલ્યું છે. અને સાહેબ પૂરી મેં ફાઇલ ન વાંચી હોય ને. હા એટલે એમ કહું છું. અને જો તમારે એમને કદાચ આખો હિયરિંગ કરવો હોય તો પછી મને ટાઈમ આપજો, હું આવતી મુદતે કરી દઈશ. you know, in that case, that may be done if it is appealable to this honorable court. I may do the hearing today. હું આખીની હિયરિંગ કરી નાખું. મારા ફ્રેન્ડ જ્યારે કરવી હોય ત્યારે કરી નાખે. એટલે સર એટલું પત્તું થાય. Because ultimately જે કઈ સર ઈ વચગાળા માટે મારા it will be the same thing. અને સર મારી રિક્વેસ્ટ એવી છે કે સર મેટર 16/12 છે અને સર આ ત્રણેય મેટર છે એ 16/12 છે. સર રિક્વેસ્ટ એવી છે કે એની પહેલા મારી આ એપ્લિકેશન ડિસ્પોઝ થાય તો મને તો પછી તમારે જો સ્ટે ની જરૂર હોય તો આવતીકાલમાં રખાવી દઉં. હું તો આવતીકાલે કામ આવવા તૈયાર છું, મને કોઈ વાંધો જ નથી. અને ચાલુ જ છે ને આપણે. You know, in that case, I may file the application today because it will be the same thing. હું 2 pages ની application file કરી દઉં sir. And so it may be heard that what that is. Because the situation is that હજી તો ક્લાયન્ટ પોતે જે લેંગ્વેજમાં ફાઇલ થઈ જશે, કોર્ટની રેગ્યુલર લેંગ્વેજ આપણી ગુજરાતી લેંગ્વેજ છે, છતાં બી સાહેબ મારા ક્લાયન્ટ હાજર છે, એ પોતે નથી સમજી શકતા, મને શું સમજાવશે? પણ છતાં મેં કીધું ચાલો ભાઈ હું અત્યારે એપિયર થઈ જ જાઉં છું, એકવાર બોલાવ્યા છે એટલે એમ તો ટાઈમ લાગે ને ચાગવાની સાહેબ. and I leave it up to this honorable. સર હું તો એમ કહું છું સર પૂરું જ સાંભળી લેવામાં મને વાંધો જ નથી. મારા લર્નેડ ફ્રેન્ડ એને અનુકૂળ હોય તો કાલે આર્ગ્યુ કરી નાખે તો બાત મારે તો હવે સમજવું પડશે, પેલા એને આપવું પડશે અને તમે મને ગુજરાતીમાં કોપી આપો એ મારી હમ્બલ સબમિશન પણ છે. એમ નહીં સાહેબ, એ તો સમજી શકવા જોઈએ ને. અરે સાહેબ આપણા ક્રાંતિવીરો લઈ સાહેબ એવી રીતે પોતે સમજી શકે એ ભાષામાં આપણે આપ્યું છે. સારું ચાલો જોડો વાંધો નહીં. ઓકે સાહેબ, પણ મારી પાસે હજી હું સાહેબ મને સવારે જ આવ્યા છે એટલે મને ટાઈમ તો જોશે ને સાહેબ. નકલ આવી છે. Your Honor, 851 may be kindly taken. All are arising out of same situation, but 851 has all documents. અને એની સાથે સર 850 બંને સાથે રાખવા વિનંતી છે સર. May it please Your Honor. There are 3 criminal cases. First 2 criminal cases are 8110 of 2019 and 812 of 2019. Those were preferred by one Mr. Rajshibhai Parbatbhai Wada, who happens to be the father of the accuser. And he has died pending the litigation and his legal heirs are joint. And prosecution is permitted to be proceeded further. So their legal heirs, it was filed under 138. All the 3 cases are under 138. So private parties are only to be heard. In 138 application, Your Honor, at the time when the criminal case was filed, the accused was not in India, he was out of India. And when he was there in the custody for another case, the copies of this application, criminal cases were served in jail.
He was in jail under section 406, 420, 120B. He was given bail from the Honorable High Court of Gujarat. That in that case, this all persons were witnesses. In that cases, there are approximately few witnesses who are saying that they have taken the amount and they went away. In that case, Your Honor, I'm not seeking transfer at this stage. In that case is also sub judice before this learned trial court itself. But in that case, a criminal revision application is preferred before the Honorable Additional Sessions Court for the purpose of discharge. That is in process, Your Honor. In that case, 4/12 is the date. For the purpose of transfer herein, Your Honor, all the three cases were preferred. They are clubbed together. At present, serial number એક જ આવે છે અને એમાં જ ત્રણેય કેસનું proceeding ચાલે છે. Transfer application is on two grounds. The first being there being an imminent threat to life to the accused on part of accuser, who is respondent number 2.3 in two cases and respondent number 2 in one case. Your Honor, he can certainly do. He can certainly do. My say is that because of this reason, and it is also clubbed with another reason. It is not isolated reason. The clubbed another reason is that the learned trial court, with due respect, seems to be biased and prejudice against the accused. I am showing the instances how the biasness is there. It is not mere apprehension. It is pure short judicial thing which has taken place against us. Your Honor, first I may go through the threat to life, how it has taken place. Your Honor, after the arrest of the accused in the other case, every time when the accused was remaining present in the trial court for trial, certainly he has to remain present. In the earlier stages of trial, he cannot be. Yes, it is fine. It is fine. No. That is in process. Amara statement લેવામાં આવે છે. I have declared it or not. That is declared. Your Honor, may kindly have that documents I have annexed it. Your Honor, may kindly see the documentary evidence list which is adduced by me. 851 સાહેબ લઈ લ્યો ને, એમાં બધું આવી જશે. એમાં સાહેબ જે ડોક્યુમેન્ટ નંબર 2 છે ને સર, એ મારી એડજોર્નમેન્ટ રિપોર્ટની એપ્લિકેશન છે. મેં ત્રણેય કેસમાં એડજોર્નમેન્ટ રિપોર્ટ ફાઇલ કર્યા હતા, એની ક્લબ કેસીસ છે. તો એમાંથી એકમાં નામંજૂર કરવામાં આવ્યું. 3 કેસ છે અને એકમાંથી નામંજૂર કરવામાં આવ્યું કે નામંજૂર કર્યા છે, બીજા કેસમાં ક્રોસ એક્ઝામિનેશન ચાલુ કરી દીધું. And cross examination has taken place. એના ઉપર હું આવું છું biasness ઉપર. અત્યારે માત્ર threat to life. સાહેબ, એ document number 2 may be kindly see. Any Your Honor, requirement is that there are 3 criminal cases, at least against this person. સાહેબ, ત્રણેય કેસમાં મારે તોમતદારની હાજરી વગર ઉલટ તપાસ લેવી, કેસ આગળ ચલાવવો, it is getting difficult. It is not. સાહેબ, હું સમજી શકું આપનો જે સજેશન છે એ અમે ઇમ્પ્લિમેન્ટ કર્યું છે અને 3 તારીખ એના પછી અમે એડજોર્નમેન્ટ એક્ઝેમ્પશન રિપોર્ટ્સ ફાઇલ કર્યા છે. They have been granted. I'm not going against the credibility or the credit worthiness of anyone. But the thing is that the situation is becoming worse day by day. Situation is becoming worse day by day. This is what the issue is. If Your Honor may kindly see the adjournment report. Adjournment report માં સાહેબ મેં detailed adjournment report file કર્યો છે, 3 pages નો. Mark 2, sir, documentary evidence list નો Mark 2. સર, એ રિપોર્ટ છે એ કોર્ટે મને રિટર્ન કરી દીધો છે, એ ઓફિસ કોપી છે. એના પછી સાહેબ મેં એક એની સાથે જે ડોક્યુમેન્ટરી એવિડન્સ લિસ્ટ રજૂ કર્યા હતા ને સાહેબ, એ રજૂ કર્યા છે. હા સર, આ વાળી મને પાછી આપી દીધી. આ વાળી એપ્લિકેશન યસ, એની પહેલા સર 3 પેજના રિપોર્ટ છે, ત્યારબાદ એ રિટર્ન થઈ છે, જે ઈમેલ ટુ ડીએસપી જુનાગઢ. સર, ડી લિસ્ટમાં ડોક્યુમેન્ટ નંબર 2 સાહેબ, આપ સાહેબની રેકોર્ડ ઉપર. બીજું છે ના ના, આ જ છે, બરાબર છે. ડોક્યુમેન્ટરી એવિડન્સ લિસ્ટમાં એક જુદું છે, જુદી વસ્તુ, કોપીમાં પણ જુદી છે. સર, આપ નંબર અદાલતના ડોક્યુમેન્ટમાં ડોક્યુમેન્ટ નંબર 2. હા હા, રિક્વેસ્ટ ટુ એડજોર્ન ધ પ્રોસીડિંગ. સાહેબ, ઓફિસ કોપી છે, રિક્વેસ્ટ ટુ એડજોર્ન ધ પ્રોસીડિંગ્સ.
સર બધામાં જ છે, ત્રણ કેસમાં સર એ ડોક્યુમેન્ટ સર આપના હાથમાં છે, લાસ્ટ ડોક્યુમેન્ટ એ સર એ અલગ છે. એ એક મિનિટ આપશે, અગર ફાઇલ પાસ ઓવર કરાવી શકો હું ફાઇન્ડ કરી દઉં. હા 851 માં જ છે, 851 માં જ બતાવ્યું. સાહેબ આમાં નંબર લખવાના રહી ગયા છે, બાકી આ જ છે. This is document number 2 in DE list. સર એ હું સમજી શકું. સર આમાં થોડીક રશિયન હાઈમાં થયું છે. Your Honor, this is the adjournment report filed by me. Copy was out to other side. Thereafter, it was returned to me. But એમાં સાહેબ એમાં annex એના પછી મેં સર DE list રજૂ કર્યું છે. Sir, એમાં મેં I have emailed to DSP. Thereafter, a copy of complaint is given. And sir, B division police station ને મેં RPID પોસ્ટ કરી છે, એની પોસ્ટલ રિસિપ્ટ છે, અને બે સર WhatsApp messages ને સ્ક્રીનશોટ રજૂ કર્યા છે. That may be kindly seen. Say, if the first screenshot may be kindly seen. First screenshot ma, it is a video which is described in my application, wherein 3 persons are approaching one person, and that one person is beaten to succumbing of his life. No. This is some viral video which is sent, and thereafter message is important. આવા પરિણામ ભોગવવા તૈયાર રહેજો. Balabai is the respondent number 2.3 who is doing these things. Thereafter, another message. તે મેસેજ કોને મોકલ્યો એ બી કહો ને. Balabai has sent the message. Let me complete. હા, let me complete, પણ તમે અધૂરી વાત ન કરો. આ એને કોને મોકલ્યો એ કહો તમે. હું મારું આર્ગ્યુમેન્ટ કરી પછી કરો. Please don't disturb. Thereafter, another message may be kindly seen, sir. This is the message sent to accused. The earlier message was sent to the brother of accused. Your Honor, the issue is critical. Thereafter, another message was sent. It was sent to the accused. 2 passbooks are sent, and vacche message se paisa nakh. The trouble is becoming day by day worse, sir. Every time, Your Honor, since inception, when I started my argument, I was trying to canvass the background, but thereafter the point immediately came whether I have filed to police or not. My statements are being taken. 19/10 ના રોજ અમારી ફરિયાદ થયેલી છે, અને it will take its consequence. But here the situation is that these questions are asked in cross examination. It is coming on record. I will show cross examination થઈ ગઈ છે. Your Honor, since inception of the trial practically commenced in the month of December 2022. December 2022 માં જ્યારથી સાહેબ અમે accused appear થયા, ત્યારથી time and again when accused was sitting outside the court premises and waiting for his turn, as per routine course, he was given threat to life by this person. It continued throughout the time. Every time, as respondent number 2.3's father and my father were to start a business in partnership, there were good terms between the fathers of both the parties to the proceedings. Accused tried to ameliorate the situation by stating that, what is the case? I don't have the copies of the case. I'm showing that. So, that document may annex kaira and they are granted by the learned trial court itself. Copies આપવામાં ન આવી. Copies એ 12મા મહિનાથી અમે copies માંગીએ છીએ. એ copies આપવામાં આવી 9મા મહિનામાં. સર તપાસનું સોગંદનામું થાય છે 10મા મહિનામાં. એના 7 દિવસની અંદર કોપી નથી આપવામાં આવતી. જે દિવસે કોપી આપવામાં આવે એ જ દિવસે ઉલટ તપાસ કરવાની અમારે. કોપી મળતી નથી, એ જ દિવસે અમારે ઉલટ તપાસ કરવાની. કરવી પડી. I cannot take risk of my case. Your Honor, may I kindly see one thing. This threat is imminent. Complaint is filed.
cognizance is being taken, it is pleaded. Now let me try to show the biasness. If your honor may kindly see the all documents adduced by me, જે માર્ક 1 થી રજૂ કર્યા છે સાહેબ બધા ડોક્યુમેન્ટ્સ. સાહેબ એમાં સૌથી પહેલી ફરિયાદ છે, ત્યારબાદ વેરિફિકેશનનું સોગંદનામું છે, ત્યારબાદ સરતપાસનું સોગંદનામું જે અનસ્ટવાઇલ ડિસીઝ છે એનું છે, એટલે એ સોગંદનામું ડિસ્કાર્ડ કરવું જોઈએ, બટ પ્રોસેસ એ થઈ નથી somehow. Thereafter your honor exhibit 18 છે, it is plea number 1. એક જ એક્યુઝની બે વખત પ્લી લેવામાં આવે છે સાહેબ. એક્ઝિબિટ 18 તારીખ 12/12/2022 ના રોજ. આ સાહેબ પ્લી નંબર 1. સાહેબ આમાં પહેલો ક્વેશ્ચન પૂછવામાં આવે છે, તમોને ફરિયાદ તથા તેની સાથેના કાગળોની નકલો મળી ગયેલ છે? જી હા, પ્રિન્ટેડ. એના પછીનું ડોક્યુમેન્ટ છે ઇમિડિયેટલી જે મેં રજૂ કર્યું છે, 7 દિવસ પછીનું મુદત રિપોર્ટ છે અમારો. એમાં અમે એમ કહીએ છીએ ફરિયાદ તથા તેની સાથેના સંલગ્ન દસ્તાવેજો અપાવવા અંગે અથવા સદરુ નકલો અમો કોર્ટ મારફત મેળવી યોગ્ય બચાવ હેતુસર કાર્યવાહી ઘટિત કરવા મુદત આપવા અંગે, which is granted. આવું સાહેબ એક નહીં બે વખતમાં તો લને ટ્રાયલ કોર્ટે ડાયરેક્શન આપ્યું છે ફરિયાદીને કે આપો. સાહેબ મુદત રિપોર્ટ 2 ગ્રાન્ટેડ. મુદત રિપોર્ટ 3 સાહેબ આજે એક્ઝિબિટ 34 છે જેના પછી 2 પેजेस છે. એક્ઝિબિટ 34 which it is very crucial. એક્ઝિબિટ 34 છે સાહેબ, એની ડેટ ઓફ ફાઇલિંગ સાહેબ જોવા વિનંતી છે 8/8/23. ઓર્ડર છે 8/8/23. સામેવાળાની કોપી મળી 8/8/23. સાહેબ એના પછી જ્યારે નેક્સ્ટ ડેટ આવે છે ત્યારે સાહેબ એક્ઝિબિટ 38 જોવા વિનંતી છે. 38 જે સર એમાં મેં સબસિક્વન્ટલી રજૂ કર્યું છે. સાહેબ એ 38 છે સર, એ તારીખ સાહેબ એમાં તારીખ જોવા નમ્ર વિનંતી છે બીજા પેજમાં. ધોઝ આર માય પ્રાઇમરી ઓબ્જેક્શન્સ. એમાં પ્રાઇમરી ઓબ્જેક્શન્સ જ છે કે અમને ફરિયાદની નકલ નથી મળી, સિર્ફ આ નકલ મળી છે જેના કારણે અમે ઓબ્જેક્શન્સ ફાઇલ નથી કરી શકીએ, પણ વારસો જોડી ના શકાય. સાહેબ એ તારીખ જોવા વિનંતી છે 2/9/2023. મેટર વોઝ કેપ્ટ ફોર હિયરિંગ ઓફ ધેટ એપ્લિકેશન એન્ડ ઓબ્જેક્શન્સ ટુ બી ફાઇલ્ડ. એની પહેલા નિર્ણય થઈ ચૂક્યો છે. અને એક ચીજ ચલો હું એમ માની શકું કે આઈ મે બી લાયર, આઈ મે બી રોંગ સ્ટેટમેન્ટ મેકર, બટ વોટ અબાઉટ કમ્પ્લેનેન્ટ? એના પછી કમ્પ્લેનેન્ટ મુદત માંગે સાહેબ, એ મેં રજૂ કર્યું છે. એક્ઝિબિટ 40 એના પછીના સર ડોક્યુમેન્ટ છે બધું જ છે, એક ડોક્યુમેન્ટ મિસિંગ નથી. ડોન્ટ હેમ જેનું હોય કે છો એમાં બધા છે. 851 વાળો કેસ ચાલે છે. 851 જ છે એમાં છે જ. આરી હું જ વાંચું એમાંથી જ વાંચું છું. 850 હાજી સર. સર 851 માં સર એક્ઝિબિટ 40 38 મેં વાંચ્યું સાહેબ. એના પછી તમારામાં છે સાહેબ, મહિના મારામાં 38 પછી કહો છો ને 38 એના પછી સીધું તમારું મારામાં ઝેરોક્સ મારામાં એ જ છે. યો ન હું સાહેબ એ જે ડિસ્ક્રિપન્સી હશે આપ સાહેબની ફાઇલમાં હું જોઈ લઈશ. મારી ઓસીમાં છે એ જ કોપી. અહીંયા મને જે કોપી મળી એમાં પણ એક્ઝિબિટ 40 એ જ છે, ના સર મારામાં બી એ જ છે. 39 અને 40 મારામાં સીધું એ જ આવે છે. સર તો બીજા કેસમાં પણ મેં રજૂ કરેલું છે. આ બધામાં સેમ જ છે. સર 850 વાળો છે એમાં એપ્લિકેશન હશે. સર એમાં ડાયરેક્ટ ઓલું છે, પણ આમાં સર આ ઇટ ઇઝ ધ સર્ટિફાઈડ કોપી ઓફ ધ કોર્ટ. સર એમાં માય લર્નેડ ફ્રેન્ડ ઇઝ સિકિંગ ટાઈમ. કઈ તારીખે સર? 18/9/2023. સર હું અત્યારે એવું તો પાછી ખરી નકલ માંગીને અત્યારે રજૂ કરી દઈશ. સર એમાં વોટ ઇઝ ધ પ્લીડિંગ ઓફ માય લર્નેડ ફ્રેન્ડ? આ કામમાં વારસો જોડવાના હોય જેના વારસદાર તરીકે જોડવાની અરજી આપેલ હોય તે સાંભળવા અથવા દલીલ પર હોય જેથી મુદત મળવા નમ્ર અરજ છે. સાહેબ મને એમ હતું કે મારા વિરુદ્ધ જે એપ્લિકેશન છે એ પેન્ડિંગ છે. સાહેબ એના પછી મારા વિદ્વાન મિત્રને પણ હતું કે એપ્લિકેશન પેન્ડિંગ છે. એની પહેલા સર ઓર્ડર કરી દેવામાં આવે છે.
Application is heard on 8/8 and order is given. Heard. Reason કાંઈ જ નહીં. એ સર exhibit 30 34 સાહેબ. સાહેબ, 8/8 ના એના પછી 12/9 હું ટાઈમ માંગુ, હું પ્રાઇમરી ઓબ્જેક્શન રજૂ કરું છું. મારા વિદ્વાન મિત્ર મુદત માંગે છે એમાં. Order is passed. We are not going against the credibility, sir. Our say is that unnecessary rush and biasness is categorical. એના પછી સબ it goes further. સાહેબ મેં આજે 850 વાળો જે કેસ છે સાહેબ, જે 3 કેસમાંથી એક કેસમાં જુબાની મારે લેવી પડી, એ સાહેબ એક કેસ જોવા, એમાં મેં સર આજે એક ડોક્યુમેન્ટરી એવિડન્સ લિસ્ટ રજૂ કર્યું છે સાહેબ. એમાં એક્ઝિબિટ 850 વાળા કેસમાં, હાજી સર 850 માં સર ઇટ ઇઝ ધ એક્ઝામિન સાહેબ એક ફર્સ્ટ પેજ જોવા વિનંતી છે જેમાં મારું એન્ડોર્સમેન્ટ છે સર. એમાં કોપી રિસીવ મારી સાઇન છે, 21/10/2023 ટાઈમ લખ્યો છે. ત્યારબાદ સર ઉલટ તપાસની ડેટ જોવા વિનંતી છે. 21/10 I was compelled to proceed with the cross examination. સર 3 કેસ હતા, એમાંથી એક કેસમાં સર મુદત રિપોર્ટ રિજેક્ટ થઈ, 1000 રૂપીસ કોસ્ટ ઇમ્પોઝ કરવામાં આવી, અને કે બીજા તમારે બે રિજેક્ટ કરાવવા છે કે પ્રોસીડ થવું છે. I had no option except to proceed. I cannot, otherwise my right gets closed. તો જી રાઈટ ઓપન કરાવવા માટે મારે પ્રક્રિયા કરવી પડે. અને ત્યારબાદ સાહેબ નામદાર અદાલત પાસે સમય નહોતો, એટલા માટે મુદત પડી છે. કોર્ટનો સમય પૂરો થયો. Your Honor, and your one thing is required to be clubbed and sealed. Your Honor, there were two questions posed to this person who is accusing.
Your Honor, there were two questions. There were few questions posed to the accused pertaining to the messages which were sent. Your Honor, answers are very important. Your Honor, I'm trying to find out if Your Honor may permit me, I may read the second portion of the cross examination, which was recorded on. Yes, Your Honor. સાહેબ ટૂંકું છે, હું ઝડપથી વાંચી લઉં છું. એ વાત ખરી છે કે મેં અગાઉની તારીખે 13 ચેકો રજૂ કરવાની વાત કરેલી હતી, તે રજૂ કરેલ નથી. બાકીના 13 ચેકોના નંબર મને ખબર નથી. મારા મોબાઈલ નંબર 100 છે. ફ્રોમ ધીસ મોબાઈલ નંબર ધ મેસેજીસ પર સેન્ટ, યોર ઓનર. મેં આજે રજૂ કરેલ ચિઠ્ઠીઓ જોયેલ નથી. તે ચિઠ્ઠીઓમાં શું લખેલ છે તે મને ખબર નથી. તમો એ તમારા પિતા શ્રીજી કંપનીમાં જણસ વેચેલ તેના પુરાવા રજૂ કરેલ નથી. તેના જવાબમાં જણાવું છે કે ચિઠ્ઠી રજૂ કરેલ છે. હું રેકર્ડમાંથી કઈ ચિઠ્ઠી રજૂ કરેલ છે તે જોઈને જણાવી શકું. મારા કહેવા મુજબ 800 વાળા લિસ્ટમાં ચિઠ્ઠીઓ છે. મારા પિતાએ માલ વેચી એની ચિઠ્ઠીઓ છે. એ વાત કરી છે કે આ ચિઠ્ઠીઓ શ્રીજી ટ્રેડિંગ કંપનીમાં સિક્કો કે તેનું નામ લખેલ નથી. એ વાત કરી છે કે આ ચિઠ્ઠીઓમાં શ્રીજી ટ્રેડિંગ કંપનીમાં કોઈ સહી નથી. એ વાત કરી છે કે આ ચિઠ્ઠીઓ આરોપીની કોઈ સહી નથી. એ વાત કરી નથી કે આ ચિઠ્ઠીઓનો સામાન વેચેલ છે અને કોઈ લીધેલ નથી. તે નક્કી થઈ શકે તેમ નથી. હું માર્ક 100 વાળી ચિઠ્ઠીના આધારે જણાવી શકું કે આ સામાન કોને મળેલ છે. સાહેબ સ્વેચ્છાએ જણાવે છે કે હિરેનભાઈના અક્ષર છે. એ વાત કરી છે કે આ ચિઠ્ઠીમાં આરોપીની કોઈ સહી નથી. એ વાત કરી છે કે આ ચિઠ્ઠીમાં મારા પિતાની કોઈ સહી નથી. મારા રૂબરૂ લખેલ છે તેના આધારે હું કહું છું આમાં આરોપીના અક્ષર છે. હું આ અક્ષરના આરોપીના છે તેવું પુરવાર કરવા માટે એક્સપર્ટ ઓપિનિયન લેવા માંગુ છું. એ વાત ખરી નથી કે આ 49 વાળી ચિઠ્ઠીઓ સિવાયની કોઈ ચિઠ્ઠી લેતી દેતી આરોપીના પરિવાર સાથે થયેલ નથી. એ વાત ખરી છે કે આ કામે શ્રીજી ટ્રેડિંગ કંપનીના પક્ષકાર તરીકે દાખલ કરેલ નથી. એ વાત ખરી છે કે માર્ક વાળું સ્ટેટમેન્ટ 100 વાળું સ્ટેટમેન્ટ મારું છે અને સાહેબ એમાં પોલીસનું સ્ટેટમેન્ટ છે રિટ્રેક્ટ કરે છે. આરોપી શ્રીજી ટ્રેડિંગ કંપનીના પ્રોપ્રાઇટર હતા તેના પુરાવામાં રજૂ કરવા હું માંગુ છું. એ વાતની મને ખબર નથી કે મારા પિતાએ 100 નિવેદન લખાવેલ છે તેમાં આરોપી કેસો છોડી ભાગી ગયા તેવું લખાવેલ છે. એ હું કહું છું કે નિવેદન મારા પિતાએ લખાવેલું હતું. આરોપી એ કેશોદ ક્યારે છોડેલું તે મને અંદાજ કહી શકું નહીં. ઉછીના પૈસા આપેલ હતા તે અંગેનો છે. તે ચેક આરોપી 1/5/2019 ના રોજ આપેલ હતો. હું આ કામના આરોપીના સગા ભાઈ હાર્દિકભાઈને ઓળખું છું. ધ મેસેજ ટુ હુમ આવા પરિણામ માટેનું થયું છે. મારી સામે કેશોદ કોર્ટમાં કોઈ દાવો દાખલ થયેલ નથી. મારા પિતા વિરુદ્ધ સાહેબ ત્યારબાદ મારા પિતાની વિરુદ્ધ દુકાન અંગેનો સિવિલ દાવો દાખલ થયેલ હતો. આ દાવો રાજેશ કરશન ઘેવરિયા એ મારા પિતા સામે દુકાન અંગે કરેલ હતો. એ વાત ખરી છે કે દાવાના કામે મારા પિતાએ તેનો જવાબમાં એવું જણાવેલું કે તારીખ 10 લાખ આરોપીના પિતાને આપવાના બાકી છે. તે દાવાના કામવાળી દુકાનો કબજો હાલ અમારી પાસે છે. તેની દુકાનની માર્કેટ વેલ્યુ મને ખબર નથી. અત્યારે આ દુકાન કોઈને ખરીદ કરવી હોય તો કેટલા રૂપિયામાં ખરીદી શકે તે મને ખબર નથી. એ વાતની મને ખબર નથી કે દુકાનનો કબજો જેમનો તેમ સોંપી ગિરીશભાઈ ચાલ્યા ગયા હતા. સાહેબ જણાવે છે કે કબજો મારા પિતાને સોંપેલ હતો. એ વાતની મને ખબર નથી કે આ દુકાનમાં સહી કરેલા કોરા ચેક હતા તેનો દુરુપયોગ મારા પિતાએ કરેલ છે. એ વાત ખરી છે કે આરોપીના પિતા અને મારા પિતાની કોઈ ભાગીદારીમાં ધંધો ન હતો. એ વાત ખરી નથી કે ભવિષ્યમાં ભાગીદારી કરવી તેવું નક્કી થયેલું ન હતું. મેં આરોપીના ભાઈને વોટ્સએપમાં મેસેજ કરેલ છે. આ મેસેજ શું કરેલ છે તે મને ખબર નથી. હાલ હું કોર્ટમાં મોબાઈલ લાવેલ નથી. મારા અને આરોપીના ભાઈ વચ્ચે વોટ્સએપમાં જે ચેટ થયેલ હોય તેની પ્રિન્ટ આઉટ રજૂ કરવા માંગતો નથી. સાહેબ આટલું જ મારે અત્યારે વાંચવું. Your Honor, self-incriminating questions cannot be asked in cross-examination. That is the reason why one only question was not put forth. Screenshots are on record. Your Honor, threat to life is very much there. And this threat to life was not limited to every adjournment hearings. Except in 2 occasions, warrants were issued against the accused. એક જ્યારે જેલમાં હતા ત્યારે વોરંટ ઇસ્યુ થઈ ગયું હતું. કેમ કે કોર્ટમાં બચી જાય પછી હાજર ન રહે એટલે વોરંટ ઇસ્યુ થયું. ત્યારે સાહેબ જ્યારે વોરંટ ઇસ્યુ થાય છે એ વોરંટ જ્યારે રિલીઝ થાય છે એક્યુઝ ત્યારે કોર્ટમાં હાજર રહી છે ત્યારે સાહેબ એમાં ઓબ્જેક્શન લેવા માટે હાજર હોય છે. તારીખ નથી હોતી છતાં હી ઇઝ અવેર ઓફ ધ
thinks that this person is remaining present in the court. This has happened for twice. The accused, the apprehension is and the biasness is to such an extent, Your Honor. જ્યારે વોરંટ રદ કરાવવા માટે એક્યુઝ હાજર થાય છે ત્યારે એની પ્લી લેવામાં આવે છે. If Your Honor may kindly see plea number 1 which I have shown in 851. સાહેબ તારીખ છે 12/12/2022. સાહેબ ઈ દિવસે સાહેબ અત્યારે આ વોરંટ રદ કરવાની જે અરજી છે સાહેબ એની સર ખરી નકલ હું આપ સાહેબને રજૂ કરવા માંગુ છું. સાહેબ ઇટ ઇઝ મિયરલી ફોર પરયુઝર. એના સર વાંધા લેવામાં આવે છે, ઓર્ડર પણ કરવામાં આવે છે. Your Honor, plea are recorded twice. Trial is merely a formality. Your Honor, may kindly see Exhibit 36. સાહેબ બીજી વખત પ્લી નોંધવામાં આવી છે. Exhibit 36 જોવા વિનંતી છે. Here, Your Honor, to my humble submission. મારી પાસે છે જ નહીં. હા, 35 36 આ 810 ને 812 ની સુનાવણી ચાલે છે. તો તમે 851 કીધું ને 851 Your Honor, છે ને. Your Honor, pleas are recorded for 2 occasions. Plea is not a stage of formality. Thereafter, Your Honor, for 3 occasions, I am at least 3 occasions I have adduced. કે ભાઈ હું મને નકલ નથી મળી. I may be permitted some time and they may be directed to serve the copies. કોપી સર્વ કરવામાં નથી આવતી. પર્પસ શું કે કમ્પ્લેનન્ટ બહાર બેઠો હોય એટલે પ્રેશરાઇઝેશન થઈ શકે. અને સાહેબ એ 9મા મહિના સુધી કમ્પ્લેન્ટની કોપી એ એક્યુઝને આપવામાં નથી. એના પછી જ્યારે સાહેબ વારસુ જોડવાની અરજી આવે છે એ જ દિવસે નિર્ણય લેવાય છે. એના પછી અમારો ઓબ્જેક્શન રેકોર્ડ કરવામાં આવે છે. મારા વિદ્વાન મિત્રને એ નથી ખબર કે અરજીનો ઓર્ડર પહેલા જ આવી ગયો છે. એના પછી સાહેબ જ્યારે હું મુદત રિપોર્ટ ફાઇલ કરું છું કે ભાઈ there is a threat to life, my accused is not present. It is not possible for me to proceed with the cross examination in the presence of accused in this kind of cases is required. The transaction અંગે veracity ઘણીવાર જરૂર પડે. Application is rejected with cost of ₹1,000. And I'm સાહેબ એ સર જે આ સર તપાસ મેં રજૂ કરી છે સાહેબ એનું સાહેબ રેકોર્ડિંગ એનું સર જે ક્યારે સોગંદનામું કરવામાં આવ્યું એ જોવા વિનંતી છે. 13/10/2023 ના રોજ સોગંદનામું કરવામાં આવે છે અને 21 તારીખે એની ક્રોસ એક્ઝામિનેશન પ્રોસીડ થઈ જવી જોઈએ. જ્યારે એની કોપી સર્વ નથી થઈ 13 તારીખે એ જવાબ નથી આવતો કે કોપી સર્વ થઈ છે કે નહીં. એક્યુઝ ના રાઇટ્સ છે, they are to be buried like anything. Trial is not a formality, sir, to my humble submission. In this manner, if the trial is proceeded in you rush against the accused, how can a justice can be made to an accused? And when there is a imminent threat to life. સાહેબ એટલા જ માટે મેં ક્રોસ એક્ઝામિનેશન નું સર આપ સાહેબ સમક્ષ પોર્શન રીડ કર્યો. If the threats are wrong, સાહેબ જ્યારે મેસેજ કરે છે પોતે શું મેસેજ કર્યો છે એ નથી ખબર. પ્રિન્ટ આઉટ રજૂ શા માટે નથી કરવી? I am not self-incriminating at this stage. I don't want any observations whereby any person can be harassed. But my say is that when there is threat to life and when there is biasness at the face of record, Your Honor, transfer is imminent and it is required, Your Honor. All the cases are having same things. And Your Honor, in support of my submission, I rely on few cases of the Your Honor, in one of the case which according to me has gone to the મોકલી દીધી છે કોપી. કેમ છે? Your Honor,
the one judgment which according to me goes to the very root of the section 408, wherein even there is a slightest doubt, apprehension is true or not, transfer should be done. That is the verdict of the Honorable Allahabad High Court, Your Honor. I may read only 2 lines. The apprehension of the applicant that he would not get justice in the court of ACJM. The apprehension may be true or not. However, I consider it just and proper to transfer the aforesaid case from the court of ACJM Gorakhpur to the court of CJM Gorakhpur, so that the applicant may not have the slightest apprehension in the mind that he would not get a fair trial. So in my case, my apprehensions are very much categorical. Even for the sake of argument, my apprehensions are not believed to be true. Then also in that case, for the purpose of fair trial, Your Honor, transfer can be made. This is what the verdict of the Honorable Allahabad High Court, Your Honor. And there is no contrary verdict to this thing, which to my humble research shows so. Thereafter, Your Honor, there are few cases where there is a threat to life to any of the witness or party to the proceeding. In all the cases, Your Honor, the threat to life was to the complainant and the witnesses of the complainant. In all those cases, there are 4 cases. 2 cases are of the Honorable Supreme Court of India, and other 2 cases are of the other few high courts, where it has been categorically stated when there is threat to life, transfer should be done. These are the verdicts. I'm not reading it, but I'm supplying the copies of it. I also have the soft copy of the judgment to my learned. Your Honor, transfer may be kindly done so that, Your Honor, the transfer sought is to any of the court of Junagadh district except Keshod Taluk. Any of the competent. It may be Vishavadar, it may be Besan, or the farthest place from Junagadh. That is not a forum choosing here. Our say is that we just want fair trial and safe trial. અચ્છા મને ટાઈમ આપો, અરજી આપો. મારે કોપીઓ લાવી છે જે એમનું સબમિશન છે ને, હું એવું વિચારું મારું ત્યાંથી કોર્ટમાંથી કોર્ટ પ્રોસિડિંગની નકલો પણ લાવીને હું અહીંયા મૂકવા માંગુ છું કે એમાં જોવામાં આવે કે ક્યારે ક્યારે હાજર રહ્યા, શું છે, ક્યારે શું કાર્યવાહી થઈ. જેમ એમને માત્ર ને માત્ર પોતાને લાભ કરતા જે ડોક્યુમેન્ટ્સ હતા એ જ મૂક્યા છે, એટલે એ સિવાયનું જે કંઈ છે એ વસ્તુ બતાવવા માંગુ છું. અને શા માટે અહીંયા અરજી લાવ્યા છે, કેવા મેલિસિયસ ઇરાદાથી, એ બધું કહેવા માંગુ છું. એટલે સાહેબ મને થોડો વધુ ટાઈમ આપો. 28-29 તો નહીં થઈ સાહેબ, કારણ કે 8-10 દિવસનો તો ટાઈમ હશે ત્યારે જ નકલો નીકળશે. પ્રોસિડિંગમાં હજી સાહેબ મને સાંભળશે, પછી કોર્ટ પ્રોસિડિંગ આપશે. Your Honor, my request is that on 11th, my learned friend may bring the things. Whatever I have brought is the certified copies of the due. Nothing is due, and not a single document is kept apart. But he has all chances. He has all right to bring the other things which he wants to. My request is that, Your Honor, on 16th the matter is kept. 2 matters are kept on 6th, and others are kept on 16th. I'm in dire urgency, Your Honor, and whatever has been interim application, Your Honor, interim sir miscellaneous છે એટલે સર મેં એમાં એપ્લિકેશન પ્રેયર રાખી છે. આઈ એમ રિક્વેસ્ટિંગ ધેટ ઇન્ટરિમ ને સર અત્યારે ભલે ના રાખવામાં આવે, પણ ફાઇનલી સર એની પહેલા ડિસ્પોઝ થઈ જાય. જે 6ઠી તારીખે જે 2 મેટર છે એ તો મારા વિશેષ પુરાવા ઉપર છે, એમાં ફરિયાદીની ક્રોસ થઈ ગઈ છે. એટલે હજી હું કોઈ વિટનેસ મૂકવા માંગતો છું હજી એને સોગંદનામા રજૂ કરે 6 ડિસેમ્બરે. અને પછી જે 704-22 નંબરનો કેસ છે એમાં એમને ક્રોસ લેવાની બાકી છે સાહેબ. 16 તારીખ 16 ડિસેમ્બર. હા વાંધો. અને સાહેબ એના એડજર્નમેન્ટ એપ્લિકેશનમાં ક્યારેય વાંધો નથી. ના બધામાં સખત વાંધો ને એડજર્નમેન્ટ તમે મુદત માંગો એની સામે વાંધો હોય, પણ હું તો હવે તો મારું સ્ટેજ છે ને, તમને મારે વાંધો લઈ શકાશે જ નહીં ને. You may adduce whatever you want. My only humble request is that the sword પહેલા સાહેબ જે કંઈ પણ નિરાકરણ very deeply obliged, sir. That is the only hurry. I am not, sir. I am deeply obliged. Yes. Sir, એટલે miscellaneous છે sir, એટલા જ. I am deeply obliged. ભલે. હા. બધા તરફી રાખતો ભાઈ. કેના વિશે?
હા સાહેબ, એ તો રોજે રોજ વાત ચાલુ જ છે એના માટે તો. સાહેબ ઉપરથી અપ્રુવલ આવે તો થશે ને સાહેબ, કુર્સી આવશે તો. એ તો ના સાહેબ, એવું તો છે નહીં કઈ. કોમ્પ્રોમાઇઝ વાળી છે સાહેબ, એ ઉપરથી અપ્રુવલ માટે જ પેન્ડિંગ છે સાહેબ. સાહેબ એક સિરિયલ નંબર 4 ઉપર હતું સાહેબ, એમાં સૂચિત પક્ષકારને બચી ગયું હોય તો ઓર્ડર માટે. બાકી સાહેબ સીએમ ડીસી માં બધામાં સોગંદનામા રજૂ કરી દીધા છે. ઇન્ડિજેન્ટ પર્સન્ટ વાળા.